इच्छामि दुक्कडम छामि घमाश्मणो वंदेव जामने जाय निशिहियाय मथेण वंदामि। राष्ट्र संत भारत दिवाकर अचल गच्छाधिपति परम पूज्य आचार्य भगवान श्री गुण सागर सुरेश्वर जी महाराजा साहेब की जय। तप चक्र चक्रवर्ती अचल गच्छाधिपति परम पूज्य आचार्य भगवान श्री गुणोदय सागर सुरेश्वर जी महाराजा साहेब की जय। नूतन अचल गच्छाधिपति साहित्य दिवाकर परम पूज्य आचार्य भगवान श्री कलाप्रभ सागर सुरेश्वर जी महाराजा साहेब ने अपने वंदन करीशु। इच्छामि घमाश्मणो वंदेयो जामणी जाय निसिहियाय मथेण वंदामि। इच्छामि घमाश्मणो वंदेयो जामणी जाय निसिहियाय मथेण वंदामि। मथेण वंदामि धर्मलाभ इच्छकार सुवराय सुख तप शरीर निराबाद सुख संयम यात्रा निर्भव छो जी स्वामी साता छे जी मथेण वंदामि। इच्छामि घमाश्मणो वंदेयो जामणी जाय निसिहियाय मथेण वंदामि। छाकरण संदेश सह भगवान अगुठियों में अभियंतर आयम खामे खामे छम खामे में रायम जो किंच पते परपते पते पाणे विणे व्यावच लावे सलावे उचासणे समासणे अंतर भाषा उरी भाषा जंकिंची मजे विणे परिणम सुवम वा बारम वा तुभे जाण अहम न जाणामि तस्मि इच्छामि दुक्कडम। शिहियाय मथेण वंदामि। इच्छा कारण संदेश सह भगवान वायणा संदेश आओ संदेश आवे इच्छा मिचामी घमाश्मणो वंदे उजामणी जाय निशिहियाय मथेण वंदामि। इच्छा कारण संदेश सह भगवान वायणा लेशो लेजो इच्छा मिचामी घमाश्मणो वंदे उजामणी जाय निशिहियाय मथेण वंदामि। शिकारे भगवान पशाव करी वायणा पसार करावशो जी। नमो अरियंताणम नमो सीताणम नमो आयरियाणम नमो उवचायाणम नमो लोए सप्तसाहुणम एषो पंच नमुकारो सवपावपनाशनो मंगलानंच सप्वेशिं पदमांगो इमंगलम शिवमस्तु सर्वजगत परहित निरता भवन्तु भूतगणा दोषा प्रयान्तु नाशं सर्वत्र सुखी भवतु लोक सर्वेपि सुखिनः सन्तु सर्वे सन्तु निरामया सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखभाग् भवेत्। ॐ परमेष्ठे नमस्कारम् सारं नवपदात्मकं आत्मरक्षाकरं वज्र पञ्जराभं स्मराम्यहम्। ॐ नमो अरियन्ताणं शिरस्कं शिरसि स्थितम् ॐ नमो सीताणं मुखे मुखपटं वरम् ॐ नमो आयरियाणं अङ्गरक्षातिशायिनि ॐ नमो उवचायाणं आयुधं हस्तयो दृढम् ओम नमो लोए सप्तसाहुणम मोचके पादयो शुभे एषो पंच नमुकारो शीला वज्र मयी तले सव पाव पणाशनो वप्रो वज्र मयो बही मंगलानंच सव्येशिम खातिरांगार खातिका स्वाहंतंच पदंगनेयम पदमांगोई मंगलम वप्रो परिवज्रमयम पिधानम नेयरक्षणे महाप्रभावारक्षेयं शूद्रोपद्रवनाशिनी परमेष्ठी पटोद्भूता कथिता पूर्वसूरिभिः यश्चैवं कुरुते रक्षां परमेष्ठी पदैः सदा तस्य न स्याद्भयं व्याधि रातिशापि कदाचन मंगलं भगवान् वीरो मंगलं गौतम प्रभु मंगलम स्तुलिपत्राद्या जैन धर्मोस्तु मंगलम।
ओंकार बिंदु संयुक्तम नित्यं ध्यायन्ति योगिनः कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः। अज्ञानतिमिरान्तानां नानां जनशलाकया नेत्रमुन्मीलितं येन तस्मै श्री गुरवे नमः। महावीर स्वामी भगवान नु स्मरण करी अने आजना कार्यक्रम ने अपने शुरुआत करीशु। आज शासन स्थापना नो पवित्र दिवस अने एनी सुंदर मजानी उजवणी अचल गच्छाधिपति साहित्य दिवाकर परम पूज्य आचार्य भगवान श्री कलाप्रभ सागर सुरेश्वर जी महाराज साहेब ने निश्रामा अने एमना पवित्र मुखे थी मांगलिक नु श्रवण करी अने हवे आपणे महावीर स्वामी भगवान नु स्मरण करता आ कार्यक्रम नी आपणे शुरुआत करीशुं। यारो छे अमने अतिशय वालो छे प्राण प्यारो छे अमने अतिशय वालो छे एवं श्री महावीर स्वामी नु नाम अमने प्राण प्यारो छे एवं श्री महावीर स्वामी नु नाम अमने प्राण प्यारो छे प्राण प्यारो छे अमने अतिशय वालो छे प्राण प्यारो छे अमने अतिशय वालो श्री महावीर स्वामी नु नाम अमने प्राण प्यारो छे एवो श्री महावीर स्वामी नु नाम अमने प्राण प्यारो छे। પાવાપુરી માં બિરાજે ત્રણ લોક ઠકોર છાજે પાવાપુરી માં બિરાજે ત્રણ લોક ઠકોર છાજે શ્રી ત્રિશલાનંદ નું નામ અમને પ્રાણ પ્યારો છે એવો શ્રી ત્રિશલાનંદ નું નામ અમને પ્રાણ પ્યારો છે એવું શ્રી મહાવીર સ્વામી નું નામ અમને પ્રાણ પ્યારો છે એવું શ્રી મહાવીર સ્વામી નું નામ અમને પ્રાણ પ્યારો છે। ચંદન બાળા તારી જેણ છનકો શીકને તાર્યા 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 શ્રી વર્ધમાન નું નામ અમને પ્રાણ પ્યારું છે શ્રી વર્ધમાન નું નામ અમને પ્રાણ પ્યારું છે પ્રાણ પ્યારું છે અમને અતિશય વારું છે પ્રાણ પ્યારું છે અમને અતિશય વાલું છે શ્રી મહાવીર સ્વામી નું નામ અમને પ્રાણ પ્યારું છે એવું શ્રી મહાવીર સ્વામી નું નામ અમને પ્રાણ પ્યારું છે ઓ અમને અતિશય વાલું છે ઓ અમને પ્રાણ પ્યારું છે ઓ અમને અતિશય વાલું છે
बोलो बोलो श्री महावीर स्वामी भगवान की जय। हमें अपने अचल गच्छाधिपति परम आचार्य भगवान श्री कलाप्रभ सागर सुरेश्वर जी महाराज साहेब की वाणी श्रवण करीशू। आप बधा जे अहीं हाजर छो अने ऑनलाइन आ कार्यक्रम निहाळी रह्या छो, खूब भावपूर्वक आ वाणी ने झीलजो। मंगलम भगवान वीरो, मंगलम गौतम प्रभु, मंगलम स्थूलिपत्रात्या जैन धर्मोस्तु मंगलम। भाग्यशाड़ियों आज वैशाख सुद अग्यारस नो महामंगलकारी पावन दिवस श्रमण भगवान महावीर स्वामी समवसन में बिराजी अपापापुरी मध्य आजना मंगलकारी दिवसे गणधर पदनी स्थापना चतुर्विध संघनी स्थापना साथे अने ए महापुरुषों ने सर्ववीरतीनु सर्वप्रथम पोताना जीवननु दान करी करवा साथे जिन शासननी वीर शासननी स्थापना करी। आम तो आ जिन शासन शाश्वतुं छे अने शाश्वतावा शासननी अंदर एनो प्रधान से चतुर्विध संघ साधु साध्वी श्रावक अने श्राविका ए तीर्थंकर परमात्माना शासननी अंदर बहु मोटी संख्या में होवाना कारणे ए परमात्मानी हाजरी में ए जैन शासन अपूर्व रीते जयवंतू वर्ततू होय छे। परंतु ए परमात्मानी गैरहाजरी में पण ए परमात्मा एवी व्यवस्था करीने जाय छे के ए चतुर्विध संघ द्वारा ए सैकड़ों वर्षों सुधी ए जैन शासन जयवंतू वर्ततू होय छे। अने आवा जैन शासनना माध्यमे अगणित अने अनंता असंख्य आत्माओ आत्मानु कल्याण करी मोक्षनी मंजिले पहोंचता होय छे। आवा जिन शासन वीर शासन आ अवसर्पणी कालनी अंदर सर्वप्रथम ऋषभदेव भगवान एमणे स्थाप्यू, पछी आंतरा काल एटले पहला तीर्थंकर थी बीजा तीर्थंकर, बीजा तीर्थंकर थी त्रीजा तीर्थंकर, ए आंतरा कालनी अंदर ए प्रभुए स्थापेला गणधर भगवंतो साधु साध्वी श्रावक साविका रूप चतुर्विध संघ द्वारा आ जिन शासन जयवंतू वर्ततू होय छे। अने आवा ए पवित्र जिन शासन एनी समाचारी एनी नियमावली अने एना उच्च कोटिना आलमन द्वारा अनंत अगणित असंख्य आत्माओ कहे छे के आत्मकल्याण साधता मुक्तिनी मंजिले पहोंचे छे। वर्तमान जे परमात्मा महावीर स्वामी 24मा तीर्थंकर थया एमणे वैशाख सुद दसमना केवल ज्ञान प्राप्त कर्युं अने वैशाख सुद अग्यारसना उग्र विहारे प्रभुजी अपापापुरी पधार्या। अहीं पण देवो द्वारा रचित समवसनमां बिराजी प्रभुए देशना आपवानी हती। एनाथी पहला एमणे परम विनय एवा गणधर गौतम स्वामी ने रजोहरण प्रदान करी अने वीर शासन की स्थापना करी। कारण के नो तीर्थम विना निगंठे हिम निर्ग्रंथ साधु साध्वी विना के साधु साध्वी श्रावक साविका विना आ चतुर्विध संघ विना तीर्थ संभवी शकतु नथी। एमा पण मुख्य प्रधान श्रवण संघ, श्रवण संघ में पण मुख्य आचार्य अने एवो आ चतुर्विध संघ ए सदाय जयवंतो वर्ते छे। जैनम जयति शासनम, जैनम जयति शासनम, जैनम जयति शासनम, जैनम जयति शासनम। आजे आखो दिवस आपणा देहनी अंदर थी रोम रोमनी अंदर जैन शासनो नाद गजावानो छे अने हृदयना प्रत्येक स्पंदननी अंदर वालू जिन शासन ए वसी जाए अने आ जैन शासन ने माटे हूँ शू करी सकूँ,
स्व पर अने सौना कल्याण माटे आ जैन शासन जे सर्वोच्च कोटिनु जिन शासन छे एना माध्यमे हूँ शू करी शकूँ। मारू परम सौभाग्य छे के आवुं वालू वीर शासन जिन शासन मने प्राप्त थयुं अने जैन शासन नी अंदर मने जन्मवानु परमोच्च सौभाग्य प्राप्त थयुं अने जेना थकी आ जिन शासन एवो शब्द नमो अरियंताणम एवो शब्द जैन एवो शब्द मारा माटे सुलभ बन्यो। हवे हूँ अंतरथी आ बधा भावोने समझी अने मारा हृदयनी अंदर वाला एवा जिन शासन ने वाला एवा वीर शासन ने एवं कहे छे के रोम रोमा स्थापित करी दऊं के जेना थकी नजीकना भवोमा मारो अने मारा संगाते अनेक अने अगणित आत्माओनो उद्धार थई जाय। आवुं परमोच्च कोटिनुं जिन शासन वैशाख सुद अग्यारसना दिवसे प्रभुए स्थाप्यूं। पर्युषण महापर्वनी अंदर ए जे कल्पसूत्रनुं वांचन अने श्रवण अने एना उपरना प्रवचनों करवामां आवे छे एमां प्रभु वीरनुं जीवनचरित्र कंईक विस्तारथी कहेवामां आवतुं होय छे अने ते वखते बहु मोटा भागना आराधक श्रावक श्राविकाओ एने सुंदर रीते सांभळी अने एनुं मनन करता होय छे। एनी अंदर कहे छे के गणधरवाद अने ए गणधरवाद ना रूपे आखर एक कहे छे के एमना जे प्रथम शिष्य होय छे ए प्रभुनी साथे जे प्रश्नोत्तरी जे वार्तालाप थाय छे अने प्रभुए पण अनेकांत वादनों सहकार लीधो अने जेना प्रभावे इंद्रभूति गौतम ने कह्युं के हे गौतम इंद्रभूति गौतम तने जे वेद पदों ऊपर शंका छे ए वेद पदों ने तू जे रीते समझे छे एना करता आ रीते समझ अने ए रीते कहे छे के एने वेदों ऊपर जे श्रद्धा हती अने एनी अंदर जेना जे वाक्यो हता ए एनो मर्म ए इंद्रभूति गौतम ने समझाव्यो अने इंद्रभूति गौतम पछी आवेला अन्य पण जे गणधरो एटले एमना बीजा जे बंधुओ हता एमना जे शिष्यो हता एओने पण समझाव्यो अने परिणामे आजना दिवसे इंद्रभूति अग्निभूति वायुभूति वगैरे सुधर्मा स्वामी वगैरे 11 गणधरो ने प्रभुए पोताना हाथे दीक्षित कर्या। एटलुं ज नहीं परंतु दरेक ए शिष्यो दरेके गणधरो એ પંડિત મહાપંડિત હતા વેદ અને પુરાણોના મહા જાણકાર હતા વ્યાકરણ શાસ્ત્ર નિઘંટુ છંદ વગેરે શાસ્ત્રોના એક પ્રકાંડ પંડિત હતા અને આવા પંડિતોને વેદ પડોતી આત્મા મોક્ષ નરક તિરંજ ગતિ અને વિવિધ ગતિઓ અને જે તત્વ હતું એ સમજાવી કરી અને આત્મતત્વનું ભાન કરાવી અને કહે છે કે બધાને સર્વવીરતીનું આજના મંગલકારી દિવસે દાન કર્યું। કોઈ પણ જીન શાસન એ કહે છે કે સાધુ વિના સાધ્વીજી વિના શ્રાવક કે શ્રાવિકા વિના એ શોભતું નથી અને ત્યારે આપણે વર્તમાન કાળની અંદર એ સેંકડો સાધુ સાધ્વીજી ભગવંતો આદર્શ શ્રાવક અને શ્રાવિકાઓ એ રૂપ ચતુર્વી સંગતિ વર્તમાન જીન શાસન આ દક્ષિણાર્ધ ભરતના એ કહે છે કે આ ભરત ક્ષેત્રના આપણા આ ક્ષેત્રની અંદર આ જીન શાસન જયવંતું વર્તે છે ને આવું જીન શાસન પામી આપણે પરમ સૌભાગ્યશાળી બન્યા છીએ। આજના દિવસે ઘણું બધું કહી શકાય પરંતુ આજે આપણે સમગ્રતયા જે રીતે જીન શાસનની આરાધના કરવાની છે અને જીન શાસનનો ધ્વજ ફરકાવી કરી હૃદયની અંદર રોમ રોમની અંદર આત્માના પ્રદેશ પ્રદેશની અંદર જે પરમ આનંદ પરમ પ્રસન્નતા પરમ આત્માનુભૂતિનું જે સંવેદન કરવાનું છે એવો આજનો એ પાવન દિવસ છે। એટલે આજના પાવન દિવસે આપણે બધા આ જીન શાસનને હૃદયમાં વસાવીએ। આપણને બધાને જીન શાસનમાં જન્મવાનું તો સૌભાગ્ય મળ્યું છે પરંતુ એ બાહ્ય રીતે છે પરંતુ આભ્યંતર રીતે ને પરમોચ્ચ કોટિના ભાવ અને શ્રેષ્ઠ કોટિના ઉત્તમ કોટિના પરિણામો ઉત્તમ કોટિની લેસ્યા ઉત્તમ કોટિના આશય સાથેનું આ જીન શાસન શાસન એટલે જીન વચન શાસન એટલે અનુશાસન અને પરમાત્માની આજ્ઞાનું સર્વોચ્ચ કોટિનું પાલન
અને એ પણ હૃદયના પરમ શ્રદ્ધાના રણકાર સાથે. અને આવા પ્રકારનું કહે છે કે આ જીન શાસન એની મન વચન કાયાના ત્રિવેણી સંગમ પૂર્વક એ કહે છે કે સુંદરમાં સુંદર રીતે એને પોતાના હૃદયમાં વસાવી એની સુંદર આરાધના કરી અને આપણે આજનો દિવસ મનાવીએ. આજના દિવસે કાંઈ વિશેષ સંકલ્પ કરીએ કે જે પ્રભુએ 12.5 વર્ષ સુધી ઘોડાથી ઘોર ઉપસર્ગો સહન કર્યા અને એ ઉપસર્ગોને સહન કરવાના એ સ્વરૂપે એ પરમાત્મા વિતરાગ દશાને પામ્યા, પરમાત્મા કેવળ જ્ઞાન પામ્યા અને એ કેવળ જ્ઞાનના આલોકની અંદર સર્વપ્રથમ એણે આ શાસનની સ્થાપના કરી. શાસનની સ્થાપનાની શરૂઆતમાં ઇન્દ્રભૂતિ ગૌતમ મા સતી ચનનબાળા વગેરેને દીક્ષિત કરી અને પ્રથમ ચતુર્વિધ સંઘ બનાવ્યો જે આજે 2547 વર્ષના વાણા વહી ગયા પછી પણ આપણા આ ભારત દેશની અંદર આ જીન શાસન અવિચ્છિન્નપણે ચાલ્યું આવે છે. અને અખંડિતપણે ચાલ્યા આવતા જીન શાસન એની આરાધના એની રક્ષા એ અનેકાનેક આત્માઓ સુધી પહોંચે, અનેકાનેક આત્માઓ એને સરળતાથી સમજે એના માટે આપણે બધાએ સમ્યક પ્રયાસ કરવાનો છે, સમ્યક પુરુષાર્થ કરવાનો છે. અને આચાર અને વિચારોના ક્ષેત્રે એ કહે છે કે આપણને ટોચ કક્ષાએ પહોંચવાનું છે. આવું મળેલું પ્રભુનું વીર શાસન એના માટે મુનિરાજ અને અન્ય મહાત્માઓ પણ નિવેદન કરશે. આજે કહે છે કે પ્રભુ ભક્તિના નરેન્દ્રભાઈ નંદુ, કૈવનભાઈ, મેઘભાઈ નંદુ એમના સથવારે આપણે અનેરી રીતે અને વિશિષ્ટ રીતે આ પરમાત્માના શાસન ધ્વજને લહેરાવીશું. અને એ લહેરાતા જીન શાસનને અને લહેરાતા ધ્વજને જોઈ આપણે એવી પ્રસન્નતા પ્રાપ્ત કરીશું કે જાણે ભૂતકાળમાં આવી પ્રશંસાને આપણે છૂઈ ન હોય, ભૂતકાળની અંદર આવી પ્રશંસા અને આવું સંવેદન આપણે અનુભવ્યું ન હોય. એવું કહે છે કે એક પરમોજ કોટીનું સંવેદન આજના વૈશાખ સુદ 11 વર્ષના આ જીન શાસન વીર શાસન સ્થાપનાના દિવસે આજે આપણને કહે છે કે અંતરથી માણવાનું છે. આજે માત્ર આ 1-2 કલાક નહીં પરંતુ આખો દિવસ, એક એક મિનિટ, પ્રત્યેક સેકન્ડ અને પળ એ રીતે કહે છે કે પસાર કરવાના છે કે વાલું જીન શાસન રોમ રોમની અંદર વ્યાપી આપણી પાસેથી અનંતી કર્મ નિજરા કરાવી, પ્રચંડ આત્મવિશુદ્ધિ અપાવી, અદ્ભુત કોટિની સ્વરૂપ દશાનું ભાન કરાવી અને અદ્ભુત કોટિની અવર્ણનીય એવી આત્માનુભૂતિ એ આપણે પ્રાપ્ત કરીએ. આખર તો કહે છે કે ભલે બીજા આત્માઓ ધર્મ શાસન પામે એના માટે વ્યવહારથી ભવ્ય પુરુષાર્થ કરીએ. આ જીન શાસન નિશ્ચય અને વ્યવહારમૂલક છે. અને એ રીતે શાસ્ત્રકારોએ પણ કહ્યું છે કે નિશ્ચય દ્રષ્ટિ વ્યહરે રડે ધરીજી પાડે જે વ્યવહાર પુણ્યવંત તે પામશે જી ભવ સમુદ્રનો પારડે જીવડા જીન ધર્મ ને આણ. આ રીતે કહે છે કે આપણે બધા આ જીન શાસનને વ્યવહારથી અને નિશ્ચયથી બરાબર સમજી અને વ્યવહારથી એટલા માટે કે વ્યવહારની અંદર જ બીજા આત્માઓ એ ધર્મ પામી શકે છે. નિશ્ચયમાં તો એકાંતમાં આંખ મીચોલી અને આત્મ જે સાધના કરીએ એ પ્રાય કરીને કહે છે કે નિશ્ચય અને એકાંતની અંદર એ સાધના થતી હોય છે. એ તો કહે છે કે નિજની અનુભૂતિ હોય છે, પરંતુ એ નિજની અનુભૂતિ એ સર્વની અનુભૂતિ બને એટલા માટે નિશ્ચય દ્રષ્ટિને હૃદયમાં રાખી અને વ્યવહારમૂલક ધર્મની આરાધના કરવાની છે. અને આ રીતે આજના મહામંગલકારી દિવસે વધુમાં વધુ સામાયિક, વધુમાં વધુ દેશાવકાશિક, શક્ય હોય તો ઔષધ અને વિશિષ્ટ કોટીની આરાધનાઓ, વિશિષ્ટ પ્રકારના સંકલ્પો, પ્રભુ વીરે સ્થાપેલું આ જીન શાસન એની અંદર આવતી જે 8મ પાખીની પવિત્ર તિથિઓ જે આરાધનાની માન તિથિઓ છે એને હું સારામાં સારી રીતે આરાધીશ, રાત્રિ ભોજનનો ત્યાગ કરીશ, મહાવ્રતોને સમજીશ, મહાવ્રતો જ્યાં સુધી લઈ ન શકાય ત્યાં સુધી અણુવ્રતોને સમજી અને વહેલામાં વહેલી તકે મારા જીવનની અંદર સમ્યક તો મૂળ 12 વ્રતોનો સ્વીકાર કરી અને સાચા અર્થમાં જૈન શાસનનો હું આરાધક બનીશ. અને આ રીતે જૈન શાસનનું કહે છે કે સર્વાંગ સંપૂર્ણ તત્વજ્ઞાન અને એનું સમ્યક જ્ઞાન પ્રાપ્ત કરી અને આ જૈન શાસનને હું સમર્પિત રહીશ. ચાલો ભાગ્યશાળીઓ આપણે કાર્યક્રમની અંદર આગળ વધીએ.
કહેવાય તો દ્રષ્ટાંતો સાથે ઘણું બધું કહી શકાય, પરંતુ હું વિરામ પામું છું અને આજે આખો દિવસ જય નામ જયતિ સહસ્રનામ અને પરમાત્મા કેવળ જ્ઞાન પામ્યા એના ફલ સ્વરૂપે આ ચતુર્વિધ સંઘની સ્થાપના કરી. ઓમ રીમ અરહમ પ્રવચનાય નમઃ, ઓમ રીમ અરહમ ચતુર્વિધ સંઘાય નમઃ. આવા પ્રકારના વિશિષ્ટ મંત્રોનો અજપાજપ કરી અને ખૂબ સુંદર રીતે આજના દિવસની અંદર આરાધના કરજો અને પોતાની જાતને આ રીતે આધ્યાત્મિકતાની ઊંચાઈ ઉપર લેજો અને હૃદયની અંદર આ પરમાત્માનું શાસન ઉચ્ચ કોટિની રીતે વસાવી અને ધન્ય બનજો. એ જ મંગલકારી સુભાવના. વિશેષ કહેવાનું હશે તો આગળ કહેવાશે. અને આ વૈશાખ મહિનો આવે એટલે મહા મહિના કે શ્રાવણ મહિનાની જેમ અનેકાનેક પર્વતિથિઓ આવે છે અને એની અંદર આવતીકાલે પણ આપણા નિકટના ઉપકારી અને વર્તમાન કાળની અંદર જે કાંઈ જાગૃતિ છે એના પાયાના મુખ્ય એવા દાદા ગુરુદેવ ગૌતમ સાગર સુરીશ્વરજી મહારાજા એમની પણ 68મી પુણ્યતિથિ આપણે આવતીકાલે ઉજવીશું. આવતીકાલે આપણો કાર્યક્રમનો સમય પ્રાય કરીને 7:30 વાગે રહેશે અને એની અંદર શ્રેષ્ઠી વરે સુશ્રાવક શ્રી નરેન્દ્રભાઈ નંડુ જે પોતાના જીવનની અંદર જૈન શાસનની સેવા કરવાની સાથે સાથે આત્મકલ્યાણની અંદર પણ એટલા જ સજાગ છે કે જે સરંગ 25-25 વર્ષી તપ આરાધી શક્યા છે અને આ 25મા વર્ષી તપ નિમિત્તે એ જે પરિચિત પરિવારો છે જોગેશ્વરી સંઘ છે એની અંદરથી લગભગ 108 જેટલા ભાગ્યશાળીઓ આ વર્ષી તપમાં જોડાયેલા છે. જોકે ચૈત્ર ભાગણવટ 8મથી કે વૈશાખ સુદ 30થી જે પુણ્યશાળીઓ વર્ષી તપ પકડ્યા છે એ આંકડો તો ભલે મોટો હોય, પરંતુ જોગેશ્વરી સંઘે એ જે એક સુંદર જાહેરાત કરી અને આ આયોજન કર્યું અને નરેન્દ્રભાઈ નંડુને આ 25મા વર્ષી તપમાં સાથ સહકાર આપવા માટે 108 જેટલા કહે છે કે પરિચિત ભાગીદારીઓ એમાં જોડાયા છે. આવતીકાલે આપણે જોગેશ્વરી મુકામે એ અત્યારે શ્રેષ્ઠીવર્ય રસિકભાઈ નાનજી શાહ પરિવાર અને આવતીકાલે માતુશ્રી કેસરબેન ટોકરસી શ્રીજી સાવલા પરિવાર તરફથી વ્યાસણાનો કાર્યક્રમ છે. એ કાર્યક્રમ સવારના 15-20 મિનિટ અડધો કલાક એ આપણે આવતીકાલે દાદા ગુરુદેવ ગૌતમ સાગર સુરીશ્વજીની પણ સંક્ષિપ્ત રીતે પુણ્યતિથિ મનાવી અને આપણે આવતીકાલે માણવાના છીએ. અથવા તો એના અંગેનો વિશેષ કાર્યક્રમ હશે તો આગળ જાહેરાત કરવામાં આવશે. યોગાનુયોગા 3 દિવસ દરમિયાન અમારે જોગેશ્વરી મુકામે આવવાનું થયું છે અને આજે આપણે ખૂબ ઉલ્લાસ અને ઉમંગની સાથે અને તમારા બધાની સાથે સકલ સંઘની સાથે આ જિનેશ્વર ભગવાનનું વીર શાસન અને આ જૈન શાસનની સ્થાપનાનો વીર શાસનની સ્થાપનાનો વૈશાખ સુદ 11મો પાવન દિવસ આપણે સૌ મનાવી રહ્યા છીએ. આજે તમે બધા એટલા ઉલ્લાસ અને ઉમંગપૂર્વક આ માણજો કે જે વૈશાખ મહિનાની અંદર અખાત્રીજના વર્ષી તપના પારણા ઘણા બધા ગુરુ ભગવંતો ગુરુદેવ ગુણસાગર સુરીશ્વજી ગચ્છાધિપતિ ગૌતમ ગુણોદય સાગર સુરીશ્વજી વગેરેની ગચ્છાધિપતિ પત્ની આચાર્ય પત્ની તિથિના દિવસો છે. વૈશાખ સુદ 6 એ દાદા કલ્યાણ સાગર સુરીની જન્મતિથિનો દિવસ છે. વૈશાખ સુદ 8 એ આપણા જૈન શાસનના માન કિર્યો ધારક અને જૈન એકતાના કહે છે કે રખવૈયા એ અને વિધિ પક્ષાચલગજ પ્રવર્તક દાદા ગુરુદેવ આર્યરક્ષી સુરી મહારાજા એમની કહે છે કે 928મી દીક્ષા તિથિનો એ પાવન દિવસ અને વૈશાખ સુદ 10 એટલે ગઈકાલે આપણે ભગવાનનું કેવળ જ્ઞાન કલ્યાણક મનાવ્યું અને આજે આપણે જૈન શાસન સ્થાપનાનો દિવસ મનાવી રહ્યા છીએ અને આવતીકાલે સવારના આપણે દાદા ગુરુદેવ ગૌતમ સાગર સુરીશ્વરજી મહારાજા જેની પ્રતિકૃતિ અહીં લગાડવામાં આવી છે અને આવા દરેક સંઘોની અંદર દાદા ગુરુદેવ ગૌતમ સાગર સુરીશ્વરજી મહારાજાની પ્રતિકૃતિ હોય છે. આજથી 128 વર્ષ પહેલાં આ મહાપુરુષે પુનઃ પ્રસ્થાન કર્યું અને જે કાંઈ 250-300 સાધુ સાધ્વીજી દેવલોક પામી ગયા અને અત્યારે 300થી અધિક સાધુ સાધ્વીજી ભગવંતો વિધિ પક્ષ અચલગચ્છમાં છે. આ બધાના વડેરા અને વડીલ અને એમના કહે છે કે પ્રસ્તોતા એવા દાદા ગુરુદેવ ગૌતમ સાગર સુરીશ્વરજીની પુણ્યતિથિ આવતીકાલે મનાવીશું. દરેક સંઘોને ખાસ ભલામણ છે કે આપ તમારા જિનાલયની અંદર જે વર્તમાન કોવિડના નિયમો છે એને અનુલક્ષી કરી સ્નાત્ર પૂજા મોટી પૂજા સમૂહ સામાયિક
ઘર ઘરની અંદર પણ જે રીતે ત્રણ દિવસને માટે જાહેરાત કરવામાં આવી છે તે રીતે સામાયિક જાપ આરાધના આ બધાનો કાર્યક્રમ રાખી દાદા ગુરુદેવ ગૌતમ સાગર સુરીશ્વરજીની આ મહાન પુણ્યતિથિ જે 68મી પુણ્યતિથિ આપણે મનાવી રહ્યા છીએ એ દિવસને પણ સારી રીતે આવતીકાલે માણજો એવી તમને બધાને ફરી ફરી ભલામણ. જૈન વચન વિરુદ્ધ કાંઈ પણ કહેવાયું હોય તો હાર્દિક હાર્દિક મિચ્છામી દુક્કડમ. આચાર્ય ભગવાન શ્રી મહાવીર સ્વામી ભગવાનનું પહેલાં આપણને ખૂબ જ મહત્ત્વ સમજાવ્યું કે આપણા સૌથી ઉપકારી હોય તો એ તીર્થંકર મહાવીર સ્વામી ભગવાન છે કે જેમના શાસનમાં આપણા બધાનો જન્મ થયો એવા એ ઉપકારી મહાવીર સ્વામી ભગવાનને આ સ્તવનમાં આપણે કહીશું. હે ઉપકારી કૃપા વર્ષાવો, ખૂબ સુંદર મજાના શબ્દો છે. જેમને પણ આવે આપ અહીંયા બેઠા હો કે ઓનલાઈન બેઠા હો આપ અમારી સાથે આ સ્તવનમાં જરૂરથી જોડાજો. ઉપકારી કૃપા વરસાવો, સિદ્ધ શિલાએ મને દેડાવો. હે ઉપકારી કૃપા વરસાવો, સિદ્ધ શિલાએ મને દેડાવો. રહેજો રહેજો પ્રભુ આવશે હે લઈ જાશે, પ્રભુ આવશે ને લઈ જશે, પ્રભુ આવશે ને લઈ જશે, પ્રભુ આવશે ને લઈ જશે. બોલે આંસુઓના સાગર છલકે, યુગ યુગના સ્વામી તમે હૈયું બોલે, પ્રીતમાં મારું મન ડોડોલે. હૈયું મારું હવે નહીં વશમાં, હૈયું મારું હવે નહીં વશમાં. ઓ ભગવંત મને પાસે બોલાવો, ઓ ભગવંત મને પાસે બોલાવો, સિદ્ધ શિલાએ મને તેડાવો. રહેજો રહેજો પ્રભુ આવશે ને લઈ જશે, પ્રભુ આવશે ને લઈ જશે. ઉપકારી કૃપા વરસાવો, સિદ્ધ શિલાએ મને તેડાવો. રહેજો રહેજો પ્રભુ આવશે ને લઈ જશે, પ્રભુ આવશે ને લઈ જશે. તારો માર્ગ લાગે મને પ્યારો પ્યારો, આપો મને વેશ તમારો. પાપ નથી કરવારે મારે આ જીવનમાં, સંયમ કેરા ભાવ પ્રગટાવો. માર્ગ સાચો આ જગતમાં, મળજો મને આ ભવમાં. રાગી મારો રાગ તોડાવો, વૈરાગીના ભાવ પ્રગટાવો. રહેજો
राह जो प्रभु अवश्य ने लई जाशे, प्रभु अवश्य ने लई जाशे। हे उपकारी कृपा वरसावो, सिद्ध शिलाए मन तेड़ावो, राह जो प्रभु अवश्य ने लई जाशे, प्रभु अवश्य ने लई जाशे, प्रभु अवश्य ने लई जाशे। परम पूज्य मुनिराज श्री हेमचंद्र सागर जी महाराज साहेब ने वाणी आपने सांभळीशुं। नमोस्तु तस्मै तव शासनाय, नमोस्तु तस्मै जीन शासनाय, नमोस्तु तस्मै वीर शासनाय। आजना महामंगलकारी वैशाख शुद्ध अग्यारस नो पावन दिवस परमात्मा महावीर स्वामी पोताना जीवननी अंदर 12.5 वर्ष सुधी घोर उपसर्गों ने सहन करी अने वैशाख शुद्ध दशमना दिवसे मध्य समय एम कही शकाय अने ज्यारे एमने केवल ज्ञाननी प्राप्ति थई, परमात्मा महावीर स्वामीनुं शासन अने परमात्मा महावीर स्वामीना पांचे पांच कल्याणकनी अंदर ज्यारे विचारणा कराय त्यारे पांचे कल्याणकनी अंदर दरेक तीर्थंकरोथी कंईक एमनी विशिष्ट छे। चेवन कल्याणक, जन्म कल्याणक, दीक्षा कल्याणक, केवल ज्ञान कल्याणक अने अंतमा निर्वाण कल्याणक। कल्पसूत्रनी अंदर पण आपणे विस्तारथी ज्यारे सांभळता होईए छीए त्यारे एमना जीवननी अंदर पण आ चेवन कल्याणकनी घटनाने बधा तीर्थंकरोथी अलग कई रीते आवे छे हे? तो कहे छे के एमने त्यां बे कुक्षी बदलवी पड़ी छे। एक वार ब्राह्मणनी कुक्षीमां आव्या अने बीजी वार त्रिशला राणीनी कुक्षीमां आव्या। जन्म कल्याणक वखते प्रभु महावीर स्वामीना जन्म कल्याणक मेरु पर्वतनो कंपाय करवू पड्युं। त्रीजा नंबरमां प्रभुजीनी दीक्षा कल्याणक प्रभुए एकलाय दीक्षा ग्रहण करी अने आ प्रभुजीनु केवल ज्ञान कल्याणक जे मध्यान समये थयुं अने आपणे सौ अत्यारे हमेशा जेने पण पूछवामां आवे के प्रभुजीनी प्रथम देशना शुं थई, बधाना मगजमां एक ज शब्द छे ने, प्रभुजीनी प्रथम देशना शब्द बोलो तो खरा, हाँ निष्फर गई। परंतु प्रभुजी केवल ज्ञान में प्रभुजीना ज्ञाननी अंदर प्रभुजीनु जे तीर्थंकर तरीकेनु ऐश्वर्य होय एमा कोई फरक पड़ी सके? परंतु आपणा सौना ज कहे छे के पुण्य एटला ओछा हता
આપણા સૌનું જ કહે છે કે કમ ભાગ્ય હતા પ્રભુજીની દેશના પ્રભુજી સમય દેશના જે સમય આપી તે સમય દેશના સમય સમવસરની અંદર ગણધર નામ કર્મ ઉપાર્જન કરનાર એવા કોઈ હતા નહીં શ્રાવક જેના કારણે તીર્થંકર ભગવંતની કહે છે કે સ્થાપના થવી જોઈએ. જેટલા પણ પૂર્વમાં તીર્થંકર ભગવંતો થયા એ બધા જ તીર્થંકરો જ્યારે એમને કેવલ જ્ઞાન થાય પ્રથમ સમવસરણ રચાય અને ત્યારે જ કહે છે કે તીર્થની સ્થાપના થઈ જાય છે. પરંતુ પરમાત્મા મહાવીર સ્વામીના સમયમાં પરમાત્મા તીર્થંકર છે, પરંતુ તીર્થંકર ક્યારે કહેવાય કે જ્યારે એમણે તીર્થની સ્થાપના કરતા હોય છે. પૂજ્ય ગુરુદેવશ્રીએ પણ હમણાં કહ્યું કે જેમાં આ જીન શાસનની સ્થાપના દિવસ આપણે ઉજવી રહ્યા છીએ, પરંતુ આ જીન શાસન અત્યારે આપણે વિચાર કરતા હોઈએ કે 2547 વર્ષ, એ શું છે? 2547 વર્ષ આપણે ત્યાં લખાતું હોય એ શું છે? વીર સંવંત. વીર સંવંત ક્યારથી પ્રારંભ થઈ? પ્રભુ જ્યારે મોક્ષે પધાર્યા ત્યારથી આ વીર સંવંત પ્રારંભ થયું. અત્યારે 2547 વીર સંવંત ચાલે છે અને વિક્રમ સંવંત ચાલે છે 2077. પરમાત્મા મહાવીર સ્વામી નિર્વાણ પામ્યા તેને 2547 વર્ષ થયા, વિક્રમ સંવંત 2077 ચાલે છે. એટલે કે વિક્રમ રાજાથી જે સંવત્સર ચાલ્યું તે વિક્રમ સંવંત અને પરમાત્માના નિર્વાણથી જે સંવંત ચાલી તે વીર સંવંત. પરંતુ પરમાત્માએ જે શાસનની સ્થાપના થઈ તેને કેટલા વર્ષ? આપણે વિચાર કર્યું હોય ક્યારેક આ વૈશાખ સુદ 11 પાવન સ્થાપના દિવસ કેટલા વર્ષોથી આપણે ઉજવીએ છીએ? પહેલા અત્યારે આપણે અહીંયા પૂછીએ કે આ પરમાત્મા મહાવીર સ્વામીએ જાજીન તીર્થની સ્થાપના કરી એ વૈશાખ સુદ 11 કેટલાય વર્ષોથી આવતી આવે છે, કેટલાય વર્ષોથી આપણને રોજ દર વખતે જોઈએ છીએ, પરંતુ દર તિથિઓની જેમ આવે અને તેમ ચાલી જાય છે. છેલ્લા લગભગ એમ કહી શકાય કે થોડા વર્ષોથી આ થોડુંક જીન શાસનની સ્થાપનાનું મહત્વ આપણને સમજાયું હોય અને આયોજનો ગોઠવાતા હોય. બાકી તો આ વૈશાખ સુદ 10 આવી જાય, વૈશાખ સુદ 11 આવી જાય અને ચાલી પણ જાય, આપણે ત્યાં તમારા જીવનની અંદર તમારો બર્થડે આવે અને તમે શું કરો? સાચું કહેજો, તમારો બર્થડે આવે અને તમે શું કરો? તમારી અત્યારના સમયની અંદર એનિવર્સરી જેનો કહે છે કે મોટામાં મોટો પ્રચાર અને પ્રસારનો માધ્યમમાં જે અત્યારે બર્થડે, પહેલા એક વિષય એક સમય હતો કે જ્યારે બર્થડે ઉજવણીનો એક સમયમાં લોકો એટલા આનંદિત હતા અને બર્થડેને ખૂબ ભવ્યતાથી પોતાના જન્મદિવસને ઉજવતા હતા, અને હવે સમય થોડો બદલાયો. તમે પણ થોડા કહે છે કે અંગ્રેજીના સમયની અંદર વિચારધારામાં આવી ગયા. એ કહે છે કે લોકોના ખાન પાન અને એના વિચાર વિચાર અને આચાર વિચાર ભાષા શબ્દો એના બોલતા થયા. તો હવે એનિવર્સરીના દિવસો આજે 50-50 વર્ષના તમે કહે છે કે આ એનિવર્સરીના ઉજવવા માટે ખબર પત્રિકાઓનો માધ્યમમાં જ્યારે એક આપણને ખ્યાલ આવે છે, બાકી તો અન્ય સમાજ અન્ય સંપ્રદાયોના જ્યારે પણ કોઈના હોય ત્યારે એમનું કોઈ માધ્યમ આપણને ખ્યાલ નથી હોતું, પરંતુ આપણે કચ્છી વિશ્વાસર જૈન ખબર પત્રિકાના માધ્યમમાં જ્યારે આપણે વિચારતા હોઈએ ત્યારે 8 પાનાની પત્રિકા હોય, 16 પાનાની હોય કે 32 પાનાની પત્રિકા હોય, એમાંથી એકાદ જાહેરાત ઓછામાં ઓછી કહું છું મિનિમમ મેક્સિમમ તો અત્યારે આપણે કઈ શબ્દ નથી કહી શકતા, પરંતુ વિચાર કર્યો કે તમારે પોતાની આની ઉજવણી માટે તમારા પરિવારના સભ્યો તમારા કહે છે કે નજીકના મિત્ર વર્તુળો હોય જાહેરાતો આપીને તમે એની ઉજવણી કરાવતા હો છો, પરંતુ આપણને આ પરમાત્માનું શાસન મળ્યું છે.
આ જીન શાસન આપણને મળ્યું છે, આપણને સવનશ્રી પર્વ યાદ આવે છે, ચૈત્રી આંબિલની ઓરી યાદ આવે છે, અખાત્રીજ વર્ષિતપના પારણા યાદ આવે છે, પરમાત્માની પૂજા યાદ આવે છે, સવાર સાંજ પ્રતિક્રમણ કરવાનું યાદ આવે છે, પરંતુ એ બધાની શરૂઆત ક્યાંથી થઈ? આ બધાની શરૂઆત ક્યાંથી, આ મૂળ કોણ, એનો વિચાર આપણે ક્યારે કર્યો? આપણે આપણા જીવનની અંદર આનો પણ સંબંધ બધું જ આપણે કરીએ છીએ. આ પરમાત્માના શાસનને આપણને મળ્યું, જીન શાસનની અંદર આપણો જન્મ થયો, એની સાથે પરમાત્મા મળ્યા, દેવ ગુરુ ધર્મની પ્રાપ્તિ થઈ, પરંતુ આ બધાની શરૂઆત કોણ? પ્રભુને પોતાને કેવળ જ્ઞાનની પ્રાપ્તિ થયા બાદ જો આ તીર્થની સ્થાપના ન કરી હોત, બસ કલ્પના કરો, તમે એક મિનિટ આંખ બંધ કરીને કલ્પના તો કરો કે જો ભગવાને આ તીર્થની સ્થાપના ન કરી હોત, આપણને સૌને જો આ પરમાત્માનું શાસન જો એની આગળની વાત જ ન હોત, તો આપણી દશા શું હોત? અત્યારે પુણ્ય અને પાપ, નાનામાં નાનો બાળક હોય એને પણ આ સમજણ હોય કે આ પુણ્ય કોને કહેવાય અને પાપ કોને કહેવાય છે. આ જીવ અજીવ તત્વ જ્યારે આપણને પણ વિચારણા કરતા હોઈએ છીએ, પરંતુ આ બધાનું શરૂઆત જો પરમાત્માએ શાસનની જો સ્થાપના ન જ કરી હોત, અને ત્યારે આપણે કલ્પના કરીએ કે આપણા સૌ કેટલા દુર્ગતિમાંની અંદર ચક્કરો લગાવતા હોત, હજી સુધી આપણા આત્માનું કલ્યાણનો જે માર્ગ આપણને પરમાત્માએ બતાવ્યો, અનંત આત્માઓ પૂર્વકાલીન તીર્થની સ્થાપનાઓ કરી અને અનેકા અનેક આત્માઓ આ જીન શાસનને પામીને આત્માનું કલ્યાણને સાધી ગયા છે. સવનશ્રી પર્વમાં જેમ કહે છે કે આપણે ઉલ્લાસ ઉમંગે ક્ષમાપના કરતા હોઈએ છીએ, એકબીજા પાસે ભાવથી વંદના કરતા હોઈએ છીએ, અને તે દિવસે સવનશ્રી પ્રતિક્રમણ કરી ભાવથી એમ થાય કે આજે 12 મહિનાના જે પાપો મારા થયેલા હતા તે એક સવનશ્રી પ્રતિક્રમણ દ્વારા, એ બધું જ કહે છે કે આપણને મહત્વ સમજાવવા માટે આ જીન શાસન પરમાત્માનું કહેવામાં આવે કે આપણે ત્યાં પર્વધિરાજ પયુષણ મહાપર્વ પૂર્ણ થાય ત્યારે સાધર્મિક ભક્તિનું આયોજન થાય, રથયાત્રાના આયોજનો થાય, પરમાત્મા મહાવીર સ્વામીના જન્મ કલ્યાણ કે ચૈત્ર સુદ તેરસના પણ આપણે ભવ્યાતિભવ્ય રથયાત્રાઓ કાઢતા હોઈએ છીએ, પરંતુ આ જીન શાસન સ્થાપના દિવસે આપણે શું કરીએ? જીન શાસનના આવા કહે છે કે મહત્વના પાવન અનુકારી દિવસે એ આપણા ઉપા મોટામાં મોટો ઉપકારી દિવસ આ જીન શાસન સ્થાપનાનો દિવસ, એ દિવસે પણ આપણે આવી જ રીતે ભલે અત્યારે વર્તમાન કોરોનાની મહામારીના એવા દિવસો ચાલી રહેલા હોય, સરકારી કહે છે કે લોકડાઉન લાગેલા હોય, પરંતુ આપણા મનથી એવા વિશેષ કહે છે કે ભાવ ધરાવીએ અને જીન શાસન સ્થાપના દિવસને ભવ્ય બનાવવાની માટે પણ આપણે એવા જ કહે છે જન્મ કલ્યાણકના દિવસે રથયાત્રા નીકળે, સ્વામી વાત્સલ્ય થાય, અને તે દિવસે વિશેષે કહે છે કે સુંદર મજાની એકબીજાના મીઠાઈઓ વિતરણ થાય, તમારા બધા ઘરની અંદર કહે છે કે સુંદર વસ્ત્રો પરિધાન કરવામાં આવે, આજે પણ તમે બીજું કાંઈ નહીં, પરંતુ એટલું તો લક્ષ્ય રાખજો કે આજે પરમાત્માએ શાસન સ્થાપના કરી, એ શાસન સ્થાપનાના દિવસે આ સ્થાપ શાસન મને મળ્યું છે, અને એ પરમાત્માના ઉપકારના યાદ કરી આ શાસનના દિવસે હું પણ કાંઈક વિશેષ કરું, મારા ઘરના આડોશી પાડોશી જે પણ મિત્ર હોય, એ આપણા બિલ્ડિંગની અંદર રહેતા કે કોઈ પણ કર્મચારી હોય, એમને આજે મીઠાઈ વિતરિત કરવાની, આજે એમને બક્ષિસ આપવાની, અને સામેવાળો વ્યક્તિ એમ પૂછે કે ભાઈ આજે શા માટે તમે મીઠાઈ આપી, આજે શા માટે તમે મને બક્ષિસ આપો છો? કોઈને 500 અને 1000 રૂપિયા જ્યારે આપવામાં આવે ત્યારે સહજ ભાવ થાય, અને તમને પ્રશ્ન પૂછે શા માટે, ત્યારે તમે એમ કેટલા હાસ્ય આનંદ અને મોજથી કહો કે આજે મારા પ્રભુએ શાસનની સ્થાપના કરી છે, આજે આજે જીન શાસન સ્થાપનાનો દિવસ છે, અને એના માટે આજે તને આ બક્ષિસ આપવામાં આવે છે, આજે તને એટલા માટે મોઢું મીઠું કરાવવામાં આવે છે. અને તે સમય એને પણ ખ્યાલ આવે કે શાસન સ્થાપના દિવસ આપણે ત્યાં
26મી જાન્યુઆરીનો દિવસ પણ ઉજવવામાં આવે છે. શા માટે 26મી જાન્યુઆરીનો આપણને સૌને ખ્યાલ છે, 15મી ઓગસ્ટ તો આપણને યાદ હોય કે તે દિવસે આપણે ભારત તરીકે એક વિચારણા કરીએ તો શું થયું હતું, દેશ સ્વતંત્ર આઝાદ થયો હતો. પરંતુ 26મી જાન્યુઆરી એ શું છે, પ્રજાસત્તાક દિન. એનું મહત્વ શું, બંધારણ. 26મી જાન્યુઆરી ગણતંત્ર દિન એને કહે છે કે તે દિવસે બંધારણ જાહેર કરવામાં આવ્યું. 15મી ઓગસ્ટ 1947ના દિવસે દેશ આઝાદ થયો. દેશ આઝાદ થયા પછી દેશની હવે વ્યવસ્થા કેવી રીતે ગોઠવવી, દેશનું બંધારણ હવે શું શું ગોઠવવું જેનાથી આપણને સંચાલન કરવામાં અનુકૂળતા થાય, અને તે દિવસે 26મી જાન્યુઆરીએ પણ આપણે ત્યાં કહે છે કે શાસન આપણે પ્રજાસત્તાક દિન, અને તે દિવસે પણ કહે છે કે ભારત દેશનો ધ્વજ આપણે લહેરાવાય છે, અને ખૂબ બધા જ લોકો દરેક રાજ્યની અંદર દરેક દેશની અંદર આ પોતપોતાના ઝંડાઓ લહેરાવી અને તેને સલામી આપતા હોય છે. આજે આપણા જીન શાસનનું બંધારણ પરમાત્મા મહાવીર સ્વામીએ રજૂ કરેલું છે. પરમાત્મા મહાવીર સ્વામીએ પોતાના કેવલ જ્ઞાનની અંદર આખું જીન શાસન માળું હવે કેવી રીતે ચાલવાનું છે, પરમાત્માને પોતાના કેવલ જ્ઞાનની અંદર બધું જ જોવાઈ ગયું, અને આજના દિવસે પરમાત્માએ એની રજૂઆત કરી છે. તો આપણા માટે આ શું કહેવાય, પંદરમી ઓગસ્ટ એ સ્વતંત્ર દિન છે અને 26મી જાન્યુઆરી એ ગણતંત્ર પ્રજાસત્તાક દિન. તો આપણા માટે આજની વૈશાખ સુદ 11મી તિથિ આપણા માટે પણ એ જ મહત્વની કે એ પરમાત્માએ એ 26મી જાન્યુઆરીનું બંધારણનું જે જાહેરાત કરવામાં આવી, અને એ બંધારણ પણ કહે છે કે જેમણે પણ બનાવ્યું એ કેવા હતા, તો કે છદ્મસ્ત જીવ હતા. અને એ છદ્મસ્ત જીવ ક્યાંય ક્યાંય ભૂલ કરી શકે છે, પરંતુ મારા પ્રભુએ બનાવેલું બંધારણ કેવું હતું, તો કે પ્રભુ કેવલ જ્ઞાનને પ્રાપ્ત કર્યા બધી સંપૂર્ણ જ્ઞાનવાળા કે જેમના બંધારણની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ કોઈ પણ પ્રકારની કચાસ હોઈ શકે નહીં એવું બંધારણ મારા પ્રભુએ આજે રજૂ કરેલું છે, અને એ પ્રભુને પ્રાપ્ત કરવાનો લાભ મને આ કહે છે કે જીન શાસન મને મળ્યું છે. આજે એવા અહોભાવ એવા કહે છે કે પ્રભુના શાસનના બંધારણ. એક વાત યાદ આવે કે જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતના સીએમ હતા ત્યારે એક એમને યોજના શરૂ કરી હતી, જ્યોતિ ગ્રામ યોજના, ખ્યાલ છે ને. નરેન્દ્ર મોદી ગુજરાતના સીએમ હતા ત્યારે એમને જ્યોતિ ગ્રામ યોજના શરૂ કરી હતી, અને જ્યોતિ ગ્રામ યોજનાનું મહત્વ શું હતું, કે દરેક ગામની અંદર વીજળી, દરેક ગામની અંદર પ્રકાશ થવો જોઈએ, અને એ પ્રકાશમાન હોય જ્યાં ન પહોંચી શકે તો તેની વ્યવસ્થા કરાવવામાં આવેલી. પરંતુ નરેન્દ્ર મોદી આ યોજનાની અંદર સફળ થઈ ચૂક્યા હતા. બસ મારા પ્રભુએ પણ આ જ જ્યોતિ ગ્રામ યોજના કેવલ જ્ઞાનના પ્રકાશે આપણને સૌને બતાવી છે. પ્રભુએ પોતાના કેવલ જ્ઞાનની અંદર બધું જોઈ અને જ્યારે આપણને દેશના આપી છે. પ્રભુ રોજ રોજ દેશના આપતા, અને એક પ્રહરની દેશનાની અંદર આપણા જોઈ અત્યારે ભલે આપણને નથી આપણને યાદ કે નથી આપણને એવો કોઈ ખ્યાલ કે આપણે પણ પ્રભુજીની દેશના નહીં સાંભળી હોય, પરંતુ આપણે પણ વિચાર કરી શકીએ કે પ્રભુએ કેટલો મહત્વનો ઉપકાર કર્યો, અને એ પોતાના કહે છે કે કેવળ જ્ઞાનની અંદર જોઈ જોઈને જે એમણે સુંદર આપણને કેવળ જ્ઞાનનો પ્રકાશ આપણા ઉપર પાથર્યો છે. એક એક વિષય, એક એક પદાર્થ, એક એક એનું ચિંતન જ્યારે આપણને ખ્યાલ આવે કે પ્રભુએ કેટલા મોટો આપણા માટે ઉપકાર કર્યો, કે એ ઉપકારને આપણને લક્ષ્યમાં રાખી શકીએ, તો આપણને ખ્યાલ આવે કે આ જીન શાસ્ત્ર કેટલું મહત્વનું આપણને મળ્યો છે. જીન શાસન પ્રત્યે આપણને અહોભાવ જાગી જાય. આ જીન શાસનની અંદર મહત્વતા તો આપણને ત્યાં કેટલાય મહત્વનું બતાવ્યું કે તપની સાધના, જપની સાધના,
ચારિત્રની સાધના, વીર્યની સાધના આપણે ત્યાં બતાવવામાં આવી, ઘણી બધી મહત્વતા આપણે ત્યાં બતાવી છે. પરંતુ એની અંદર પણ એટલું પણ શાસ્ત્રકાર ભગવંતે કહ્યું કે જ્યાં સુધી આપણને આ જીન શાસનમાં પ્રવેશ, અત્યારે એક પ્રશ્ન આત્માને પૂછવાનો છે કે આપણે સૌને જીન શાસન મળ્યું છે, પરંતુ જીન શાસનમાં આપણો પ્રવેશ થયો છે? જીન શાસન આપણને મળ્યું છે, જીન શાસન આપણને સહજતાથી પૂર્વના કરેલા પુણ્યોદયથી આ જીન શાસન મળ્યું, પ્રભુ મળ્યા, પ્રભુનું શાસન મળ્યું, ગુરુ મળ્યા અને આ ધર્મ મળ્યો છે, તો પૂર્વના પુણ્યોદયના કારણે આપણને મળેલું છે. પરંતુ એ જીન શાસનની અંદર મારો પ્રવેશ થયો? શાસનની અંદર પ્રભુ મહાવીર સ્વામીનું જ્યારે પણ આપણે ચરિત્ર વાંચતા હોઈએ છીએ ત્યારે એમાં કહે છે કે સાધુની સંખ્યા, સાધ્વીજીની સંખ્યા, શ્રાવકની સંખ્યા અને શ્રાવિકાઓની સંખ્યા પણ આપવામાં આવે છે. આજે આ જીન શાસનની અંદર આ શ્રાવકોની સંખ્યા અને શ્રાવિકાઓની સંખ્યાની ગણતરી કઈ રીતે હોય? જીન શાસનમાં પ્રાપ્તિ તો મળી ગઈ, પરંતુ જીન શાસન મારામાં પ્રવેશ થયો હોય, હું જીન શાસનની અંદર પ્રવેશ થયો હોઉં, એનો અનુભૂતિ ક્યારે થાય? એની આપણને પોતાને સાક્ષાત્કાર અનુભવ ક્યારે થાય? કે ફક્ત રોજ પરમાત્માના દર્શન કરી લેવા અને નાનું બાળક જ્યારે જીનાલયમાં સાથે લઈ જાઓ ત્યારે તમે શું કહો એને? નાના બાળકને જીનાલયની અંદર સાથે લઈ જાઓ ત્યારે તમે એને શું કહો? બેટા જે જે કર. શું કર? જે જે. કોણ છે? કે ભગવાન છે. ભગવાનને બેટા શું? જે જે કર. ગુરુ મહારાજ પાસે જાઓ તો પણ શું કહો તમે? જે જે કર. અને વર્તમાન કાળમાં જે જે એટલે બે અર્થ થઈ જાય, કે જય જીનેન્દ્ર એને પણ જે જે, ભગવાનને પણ જય જીનેન્દ્ર અને ગુરુ મહારાજને પણ. એક આપણા પોતાની આ પૂર્વ અવસ્થા હતી, પરંતુ અત્યારે થોડુંક સમજ્યા, થોડીક જ્ઞાનની પ્રાપ્તિ થઈ, દિવસો પસાર થતા ગયા, પરમાત્માની વાણીને પણ ગુરુ ભગવંત દ્વારા આપણે સાંભળી, આપણને ખ્યાલ આવ્યો કે હવે જીનાલયમાં જઈએ ત્યારે જે જે નહીં પણ ત્રણ ખમાસના આપી શકાય, ચૈત્ય વંદન કરી શકાય, પરમાત્માની અંગ પૂજા, અગ્ર પૂજા, ભાવ પૂજા કરી શકાય, એ આપણને ખ્યાલ આવ્યો. ગુરુ ભગવંત પાસે જઈએ તો આપણે પણ ઇશ્કાર અભૂઠિયાના પાઠ સહિત વંદન કરી એમને સુખ સાથા પૂછી શકાય, એ આપણને સમજણ પડી. રોજ સવાર સાંજ પ્રતિક્રમણની ક્રિયા કરી શકાય, સામાયિક કરી શકાય, નૌકાળવારીનો જાપ કરી શકાય, આંબિલ એકાસના ઉપવાસ વર્ષી તપની તપશ્ચર્યા પણ કરી શકાય. આ બધું જ આપણને કરવાનો જે પણ લાભ ક્રિયા સાધના મરી એ ગુરુ ભગવંતની વાણી દ્વારા મરી અને ગુરુ ભગવંતની વાણીથી આપણને એનો લાભ મળ્યો. પરંતુ આ બધાનો જ કહે છે કે અત્યારે ચાલી રહેલો હોય તો નરેન્દ્ર મોદીએ પણ અત્યારે ભારતના વડાપ્રધાન બન્યા અને ત્યાર પછી એમણે એક નવું મિશન શરૂ કર્યું, સ્વચ્છ ભારત. અને એ તો બધાને ખ્યાલ જ હોય, સ્વચ્છ ભારત. અને આપણા મારા પ્રભુએ પણ કહ્યું છે કે સ્વચ્છ આત્મા. પ્રભુએ પોતાના કેવલ જ્ઞાનની અંદર જોયું અને એમને ખ્યાલ આવ્યો કે આત્માનું કેવી રીતે આપણે સ્વચ્છ કરી શકાય, કર્મોથી કેવી રીતે મુક્ત કરી શકાય. અને આ બધા જ કહે છે કે પરિબળો આત્મા શુદ્ધ કરવાના બધા જ પરિબળો આ ભગવાને આપણને બતાવ્યા, આ જીન શાસનમાં આપણને મર્યા છે. અને એના માટે પણ એક નાનકડી યોજના હતી કે તમે કંઈક ને કંઈક શરૂઆત કરો. તમે કહે છે કે એક જીન શાસનને ફક્ત તમને મળ્યું એનાથી તમે સંતોષ ન કરો, પણ જીન શાસનમાં તમારો પ્રવેશ થવો જોઈએ, એ જ આ માનવ ભવનું મરેલા જીન શાસનની સફળતા છે. પૂર્વમાં
આવા તો આપણા જેવા કેટલાય આવ્યા, આ રીતે ગયા, પરંતુ કોઈક કેટલાક આત્માનું પરિગાન એટલે કે આત્માને કહે છે કે પોતાનું મૂળ સ્થાન, આત્માનું મૂળ ઘર ત્યાં પહોંચાડવામાં સફળ બની ગયા. અને ક્યાંક આપણા જેવા કોઈક એવા જીવો હતા કે તે અત્યારે પણ આ 84 લાખ જીવા યોનિમાં ભટકી રહ્યા છે. અને આ જીન શાસન આપણને આ વખતે પહેલી વાર મળ્યું, આ જીન શાસન આપણને પહેલી વાર મળ્યું છે કે આપણે પૂર્વ ભવોની અંદર પણ આ જીન શાસન મેળવી ચૂક્યા હશું. આપણે ત્યાં પણ વાત આવે છે કે પૂર્વ ભવની અંદર કેટલી વાર સુધી આપણે ચારિત્રના ઉપકરણ લીધા હશે, કેટલી વાર કહેવાય છે કે આપણે સામાયિક પૂજાના વસ્ત્રો તમે સ્વીકાર્યા હશે. અને એની વ્યાખ્યા કરતા શાસ્ત્રકાર શું કહે છે કે મેરુ પર્વત ખડકાઈ જાય ત્યાં સુધીના આપણે ત્યાં ચારિત્ર જ્ઞાન દર્શન ચારિત્રના ઉપકરણો લીધા, પરંતુ એમાં ક્યાંય આપણને આત્મકલ્યાણની સાધના કરી શક્યા નથી. વરી પાછું આ જીન શાસન ફરીથી આપણને મળ્યું છે. અને ત્યારે કહે છે કે નરેન્દ્ર મોદીએ હજી એક યોજના બહાર કાઢી હતી, જનધન યોજના, યાદ છે? બેંકની અંદર એકાઉન્ટ ખોલાવવું હોય તો શું જોઈએ? ઓછામાં ઓછું કે આજે પરિસ્થિતિ એવી છે કે બધા લોકો પોતે કોઈ લાખપતિ નથી, કોઈ કરોડપતિ નથી, અને બેંક એકાઉન્ટ ખોલાવવું હોય તો કંઈક ને કંઈક બેંકમાં જમા કરાવવું પડે. અને ગરીબમાં ગરીબ, નાનામાં નાનો વ્યક્તિ પણ જો બેંક એકાઉન્ટ ખોલાવવું હોય તો 1 રૂપિયો પણ ભરીને શું કરી શકે છે? આ જનધન યોજના. બસ પારા પ્રભુએ પણ આ જ યોજના દેશવીરતિ અને સર્વવીરતિ રૂપે આપણને બતાવી છે. પરમાત્માએ કહ્યું કે સર્વવીરતિ સ્વીકારી આત્મકલ્યાણની સાધના કરવી જોઈએ, પરંતુ એ નથી કરી શકતા તો કોઈ વાંધો નહીં, પણ જીન શાસનમાં પ્રવેશ કરવો છે તો આપણા માટે સર્વવીરતિને માટે નથી લઈ શકતા તો એનું અનુપાલનને સ્વીકાર કરવા માટે થોડીક કંઈક આપણને પ્રગતિ કરવા માટે સર્વવીરતિની સ્થાને દેશવીરતિ આપણને બતાવી છે. અને આ જીન શાસનનો પ્રવેશ દ્વાર જો હોય તો આ દેશવીરતિ પણ શાસ્ત્રકાર ભગવંતે બતાવી છે. જીન શાસન મરવું અને મર્યા પછી એમાં પ્રવેશ અને એને મહત્વનો ફારો ભજવવો. આજે કેટલાક લોકો એમ કહેતા હોય છે કે અમે બધું જ કરીએ છીએ, પરંતુ જ્યાં સુધી જીન શાસનની અંદર પ્રવેશ માટે શ્રાવકના 12 વ્રતોને નથી સ્વીકારી શકતા તો સમજી લેવું કે હજી મારો જીન શાસનમાં પ્રવેશ થયો, જીન શાસનમાં પ્રવેશ થયો નથી. અને આજે એટલો તો સંકલ્પ કરજો કે આ વૈશાખ સુદ 11 મારા જીવનના માટે ઉત્તમમાં ઉત્તમ ને પાવનમાં પાવન શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દિવસ મારા માટે છે. અને આજે હું સંકલ્પ કરું કે જીન શાસનની અંદર મારો પ્રવેશ શ્રાવકના 12 વ્રત સ્વીકારીને થવું જ જોઈએ. તમે જેમ વિચારી શકો છો કે 12 વ્રત બહુ કઠિન છે, બહુ કઠણા છે, આપણે પારી નથી શકતા, સહન નથી કરી શકતા, પરંતુ તમને એક જ પૂછવામાં આવે છે કે ગાંધીજીએ પણ 5 વ્રતો જ બતાવેલા હતા અને બૌદ્ધએ પણ 5 જ વ્રતો બતાવ્યા, પરંતુ એની અંદર એક જ વાતની કમી હતી કે જ્યાં એમણે સમ્યક વ્રતને નથી લીધો એટલે તે આપણા માટે સમ્યક વ્રતો નથી બની શક્યા. પરંતુ તમે જો તમારા જીવનની અંદર રોજ આચરણમાં 5 મહાવ્રતો સ્વીકારી શકો એવા સરળ છે કે પહેલું વ્રત અહિંસા વ્રત, અહીંયા બેઠેલો કોઈ જીવ રોજ કેટલા જીવોને મારે છે? સામાન્યથી પંચેન્દ્રિય જીવોની હિંસા અહીંયા કેટલા લોકો કરે છે? છે કોઈ? હાથ ઊંચો કરો. હા, પંચેન્દ્રિય જીવોની હિંસા કરવી એટલે કે શું? બાકીના 2 ઇન્દ્રિય, 3 ઇન્દ્રિય, 4 ઇન્દ્રિય અને સંઘની એકેન્દ્રિય જીવ એને આપણે તમારા માટે છૂટ મૂકીએ છીએ, પરંતુ પંચેન્દ્રિય જીવની કોઈ હિંસા કરે છે જાણી જોઈને? 4 ઇન્દ્રિય જીવ, 4 ઇન્દ્રિય એટલે 4 પગવાળા, હા, 4 ઇન્દ્રિય એટલે જીવ એટલે કોને કહેવાય? 4 પગવાળા એ 4 ઇન્દ્રિય હોય. 5 ઇન્દ્રિય
કે હાથી એ પાંચ ઇન્દ્રિય વાળો, ચાર પગ ને એક સૂંઠ, એટલે પંચેન્દ્રિય જીવ કહેવાય, એવું માનવાનું. પરંતુ અહીંયા શાસ્ત્રકાર ભગવંત કહે છે કે બે ઇન્દ્રિય, તે ઇન્દ્રિય, ચોર ઇન્દ્રિય અને પંચેન્દ્રિય અત્યારે આ વ્યાખ્યા નથી કરી શકતા, પરંતુ ગુરુ ભગવંત હજી ક્યારેક આપણે સમજી લેશું. પરંતુ એ જીવોને મારવાની બુદ્ધિથી મારવા નહીં. અને એનું કહે છે કે પ્રતિજ્ઞા એ પહેલું વ્રત છે, બહુ સરળ છે, તમને લઈ શકાય. અત્યારે જેટલા પણ અહીંયા બેઠેલા અને સાંભળી રહ્યા છો, આ વ્રત તમે સહજતાથી સ્વીકારી શકો છો. બીજું વ્રત કયું છે? મૃષાવાદ. કેટલા કહે છે કે પાંચ મુખ્ય કારણને છોડીને જૂઠું બોલવાનું નહીં, આ બીજું વ્રત. ત્રીજા નંબરમાં કહે છે કે અડતા દાન ચોરી. અત્યારે કોઈ એવો વ્યક્તિ નથી કે જેણે જાહેરમાં ચોરી કરી હોય, અને જાહેરમાં ચોરી કરવી પડતી હોય એવો કોઈ વ્યક્તિ આપણે ત્યાં સામે દેખાય નહીં. ચોથું બ્રહ્મચર્ય વ્રત. એના પણ કહે છે કે બહુ સુંદર રીતે મર્યાદાઓ ગોઠવવામાં આવેલી છે. સ્વપત્ની સ્વપતિ સંતોષનો પણ બ્રહ્મચર્ય વ્રત તમે સ્વીકારી શકો, દિવસની અંદરનો પણ ત્યાગ કરી શકો, પર્વતિથિઓનો ત્યાગ કરી શકો, તીર્થયાત્રાઓનો ત્યાગ કરી શકાય, આ રીતે પણ તમે બ્રહ્મચર્ય વ્રતનું પણ સ્વીકાર કરી શકાય. નાનામાં નાનો બાળક હોય અને એ બાળકને પણ આપણે બ્રહ્મચર્ય વ્રત આપી શકાય, કે એને એટલે સુધી કે જ્યાં સુધી એના લગ્ન નથી થતા, લગ્ન નથી લેવાતા ત્યાં સુધીનો પણ બ્રહ્મચર્ય વ્રત એને આપી શકાય છે. આજના સમયની અંદર પરમાત્મા મહાવીર સ્વામી આ શાસનની અંદર આજે જેટલા જો આ વ્યવસ્થા ગોઠવવામાં આવી જાય તો રોજના કહે છે કે આ મીડિયાની અંદર, મીડિયાની અંદર જે આવે રેપ કેસ આવી રહેલા છે, જો આ બ્રહ્મચર્ય વ્રત જો ઘણા બધા સ્વીકારી લેવામાં આવતા હોય તો આ રેપ કેસથી પરમાત્મા મહાવીર સ્વામીનું શાસન આપણને કહી રહેલું હોય. અને પાંચમું પરિગ્રહ પરિમાણ વ્રત, કે જેટલા વસ્તુની આપણને જરૂરિયાત છે તેટલાનો તમે ઉપયોગ કરો, બાકીનો ત્યાગ રાખો. જો આ પાંચ વ્રતો પણ તમે સ્વીકાર શકતા હો તો સમજી લેવું કે મારે જીન શાસનની અંદર પ્રવેશ મળી ચૂક્યો છે. આવું આ જીન શાસન પ્રભુનું મને મળ્યું છે. અને આજે આ વૈશાખ સુદ અગિયારસના પાવન દિવસે એવો એટલો ને એટલામાં મોટો સંકલ્પ કરીએ કે આ ચાતુર્માસ દરમિયાન જે પણ ગુરુ ભગવંતની નિશ્રાની અંદર હોય તેની નિશ્રાની અંદર લઈ અને મારે એમાં ઓછામાં ઓછું કહે છે કે 12 વ્રતોની સમજણ મેળવી અને ગુરુ ભગવંતની સાક્ષીએ મારે આ 12 વ્રતોને સ્વીકાર કરી અને મરેલા જીન શાસન મારે પ્રવેશ કરવો છે, મારે આ જીન શાસનને મરેલા સફળ બનાવવો છે. આપણે આટલું લક્ષ્ય રાખીએ તો પણ આપણા માટે ઘણા બધા ઉપકારક આજના દિવસની આપણે ઉજવણી કરી શકીએ છીએ. અને આગળની વાત કરીએ આ કે આ જીન શાસનની પ્રાપ્તિ બાદ હરિભદ્રસુરી મહારાજાને આપણે હંમેશા સાંભળ્યા છે. હરિભદ્રસુરી મહારાજા પોતાના જીવનની અંદર કેટલું જ્ઞાનની પ્રાપ્તિ કરી હતી, કેટલાય વિશાળ ગ્રંથો વેદોનો અભ્યાસ કર્યો અને અંતે એમના જીવનની અંદર મગજમાં એક એવો કોઈક વાત આવી ગઈ અને જેમણે નક્કી કર્યું હતું કે સાંકડી ગલી હોય, સાંકડી ગલી હોય જ્યાંથી એક માણસ આવી શકે અને પસાર થઈ શકે એટલી જ જગ્યા હોય, વિશાળ જગ્યા ન હોય. અને તે સમયે એક બાજુથી હું પ્રવેશેલો હોઉં અને બીજી પાસેથી સામેની બાજુથી હાથી ગાંડો બનેલો હોય અને એ આવતો હોય અને એ સાંકડી ગલીની બાજુમાં કહે છે કે સાંકડી ગલીમાં એક જીન મંદિર હોય અને એ જીન મંદિરની અંદર પ્રવેશી શકાય એવી વ્યવસ્થા હોય. પરંતુ એના કરતાં વિચાર કર્યો છે હરિભદ્રસુરી મહારાજાએ કે એ ગાંડા હાથીના પગ નીચે કચડાઈ જવું સારું, પણ જીન મંદિરના પગથિયા ક્યારે પણ ચડવા નહીં. એમના પોતાના જીવનની અંદર જ્યારે એમણે એક શ્લોકની વાત કરે છે કે વપુરેવ તવાચષ્ટે સ્પષ્ટ મિષ્ટાન ભોજિતામ નહીં કોટળ સંસ્તેગ્નૌ તરુર્ભવતી સાંવલ. શું કહ્યું છે પ્રભુજીને?
પ્રભુજીની પ્રતિમાજીને જોઈને હરિભદ્ર સુરી મહારાજા કહે છે કે પ્રભુ અરે અરે તમે કેવા છો? કે તમે હષ્ટપુષ્ટ છો. હષ્ટપુષ્ટ સેનાથી? કે તમે રોજ મિષ્ટાન ખાઈ ખાઈને તમે કેવા બની ગયા છો? હા, તમે બધા શું કરો? રોજ નૈવેદ પૂજા ચડાવો. અને ત્યાં હરિભદ્ર સુરી મહારાજાએ પ્રભુજીને આ શ્લોકની અંદર કહે છે કે તમે કેવા છો? કે તમે તો હષ્ટપુષ્ટ છો, તમારી કાયા કેવી સરસ અને સૌંદર્યવાન દેખાઈ રહેલી છે, તમને ક્યાં વિતરાગના ભાવ દેખાય એવા દ્ર હરિભદ્ર સુરી મહારાજા પ્રભુજીને કહી રહ્યા હોય છે. અને જ્યારે એમને શાસનની પ્રાપ્તિ થઈ છે, એકવાર આપણને આખા દ્રષ્ટાંતનું ખ્યાલ છે, પરંતુ જ્યારે એમને શાસનની સ્થાપના થઈ અને એ જ શ્લોકની અંદર પ્રભુજીને કહી રહ્યા છે કે વપુર એવ તવા ચેષ્ટે સ્પષ્ટમ વિતરાગતામ, તમે ભલે કહે છે કે તમારું હષ્ટપુષ્ટ કાયા છે, પરંતુ એ સેના કારણે છે? તો કે વિતરાગ દશાના કારણે તમારી કાયા હષ્ટપુષ્ટ છે, પ્રભુ તમને મારા વંદન હો. એ જ શ્લોકની અંદર પ્રભુજીને કહે છે કે તમે મિષ્ટાન ભોજન કરીને તમારી કાયા હષ્ટપુષ્ટ બનાવી છે, અને શાસનને જ્યારે પ્રાપ્ત કર્યું, શાસનની જ્યારે સાચી સમજણ પ્રાપ્ત થઈ, અને ત્યારે એમને થયું કે નહીં પ્રભુ, વિતરાગ દશા તમારી, વિતરાગ એટલે કે શું? જેનામાં રાગ નથી, જેનામાં દ્વેષ નથી, એનું કાયની કાયા પણ હષ્ટપુષ્ટ હોઈ શકે છે એવો ભાવ જ્યારે પ્રભુજીને દર્શન કરતા એમને આવતો હોય. અને એમના શાસનની અંદર 444 ગ્રંથોની રચના કરી છે. કેટલું શાસન એમના જીવનમાં ઉતર્યું હશે, એમને પોતાના અંતર મનોમન કેટલું શાસનને પામી લીધું હશે. અને પ્રભુજી તો કહે છે કે દેશના આપતા ગણધર ભગવંતો એ ગ્રંથ દેશનાને ગ્રંથરૂપી એ પોતાના કહે છે ગ્રંથસ્થ કરતા હતા, પરંતુ આ બધા ગ્રંથો અત્યારે આપણી પાસે ઉપલબ્ધ નથી, તું છતાં પણ પ્રભુના શાસનને પ્રાપ્ત કર્યા પછી 444 ગ્રંથોની રચના હરિભદ્રસુરી મહારાજાએ કરી, તો કેટલું એમના જીવનની અંદર પ્રભુ શાસનને પ્રાપ્ત કર્યું હશે, કેટલા પદાર્થો આ 444 ગ્રંથોની અંદર એમણે મૂક્યા હશે. બસ આવા હરિભદ્રસુરી મહારાજા શાસનને આપણને મળ્યા. અને એના પછી આપણે વિચાર કરીએ કે શ્રાવકોમાં પણ વસ્તુપાર અને તેજપાલ ઘટના તો તમે પહેલા પણ સાંભળી હશે. મારા પ્રભુના શાસનના એક બાલમુનિ સાધુને હાથ લગાડ્યો છે, તમાચો માર્યો છે. એ તમાચા મારનારની સ્થિતિ વસ્તુપાલે શું કરી ખબર છે? કેટલું હૃદયમાં શાસન એમને પ્રાપ્ત કર્યું હશે. વસ્તુપાલે પોતાના સમયના મંત્રીશ્વર તરીકે રહેલા છે, અને તે સમયે પોતાના સાધુ તરીકેના બાલમુનિને ઉપર કોઈએ હાથ ઉપાડ્યો, અને જેવા સમાચાર મળ્યા તેવા જ કહે છે કે તરત જ એમની પાસે પહોંચ્યા. અને તે કહે છે કે વીર ધવલના ભાણે જ, જેના રાજ્યની અંદર પોતે મહામંત્રી તરીકે રહેલા છે, અને તે સમયે વીર ધવલના ભાણે જ રસ્તા ઉપરથી નીકળતા હતા, કોઈક બાલમુનિએ કાજો લીધો હશે, અને કાજો લીધો પછી પરઠવાના ભાવથી એમણે ઉપરથી કાજો પઠ્યો. અને એ કાજો કોના ઉપર પડ્યો? તો કહે છે કે રાજા વીર ધવલના ભાણે જ ઉપર પડ્યો. માથા ઉપર કચરો પડતાની સાથે આવેશ આવી ગયો, ગુસ્સો આવ્યો, અને ધમ ધમ કરતા કહે છે કે ઉપર ચડ્યો, કાજો કચરો કોણે નાખ્યો? બાલમુનિ સહજતાથી બોલાઈ ગયો, મિચ્છામી ડુકડો માંગ્યો, પરંતુ ગુસ્સામાં આવેલા વીર ધવલના ભાણેજે શું કર્યું? તમાચો મારી દીધો. અને આ સમાચાર વસ્તુપાલ અને તેજપાલ રાજમંત્રીશ્વરને મળ્યા, તરત જ પહોંચ્યા ભાણેજેને પાસે, અને જે હાથે તમાચો લગાવ્યો હતો એ હાથ જ કેવું શાસન હૃદયની અંદર એમણે સ્થાપના કરી હશે. મારું મંત્રીશ્વર છું હું, રાજાનો એક વિશેષ તરીકેનો કાયા ગોઠવણ તરીકેનું મારું સ્થાન છે, એની વિચારણા નહીં. કાલે રાજા મારા ઉપર શું કરશે એની કોઈ વિચારણા નહીં, પરંતુ મારા શાસનના સાધુ ભગવંતને હાથ ઉપાડનારનો હાથ જ રહેવો જોઈએ નહીં. અને તરત જ કહે છે કે એને હાથ કાપી નાખ્યો. આવું તો જ્યારે પણ આપણે શાસનના વિચારણા કરીએ
વિસાર જ્યારે આપણું જીન શાસન અને એનું ઇતિહાસ પણ એટલું જ કહે છે કે ઇતિહાસ છે અને જેની અંદર આપણે ત્યાં બતાવવામાં આવે છે કે મોગલ રાજાઓનો મુસલમાન રાજાઓનું જ્યારે જ્યારે આક્રમણ થતું ત્યારે ત્યારે પણ આપણા રાજા આપણા કહે છે કે શ્રાવકો આપણા સાધુ ભગવંતો જિનાલયોની રક્ષા માટે સાધુ સાધ્વીજીની રક્ષાઓ માટે પોતાના બલિદાનો આપ્યા છે અને એવા સમયે બૌદ્ધ નો જ્યારે પણ કહે છે કે વિશેષ પ્રભાવ પડતો અને ત્યારે પણ જીન શાસને ટકાવવા માટે પણ વાદ વિવાદો થતા અને જ્યારે વાદનું વાતાવરણ મંડાતું અને તે સમયે પણ આપણા આચાર્ય ભગવંતો આપણા સાધુ ભગવંતોએ પણ કેટલાય બલિદાનો આપેલા છે એનું પણ વિશેષ દ્રષ્ટાંતો પણ આપણે જ્યારે સાંભળીએ ત્યારે આપણા રૂંવાટાઓ ઊભા થઈ જાય. આવું જીન શાસન આપણને મળ્યું છે, એ જીન શાસન ઉપર આપણે વિશેષ અહોભાવ કેળવીએ, એ જીન શાસન પ્રત્યે કંઈક આપણું ક્યાંક ને ક્યાંક યોગ્ય રીતે બલિદાન. અત્યારનો સમય એવો કોઈ નથી કે તમારે કંઈક વિશેષ બલિદાન આપવું પડે છે, ક્યાંક તમારે ઘરું કપાવવું પડે આવું ક્યાંય તમને બતાવવામાં આવતું નથી. પરંતુ જે મને મળ્યું છે એનું કંઈક ખુમારી તત્વ આપણે વિશેષ તરીકે પ્રાપ્ત કરીએ એ જ વિશેષ ભાવના કરવાની છે. અને એ જ કહે છે કે કુમાલપાર મહારાજા પોતે રોજ પ્રભુજીને પ્રાર્થના કરતા, હું રાજા છું અને આજે હું રાજા તરીકે આજે 18 દેશના રાજા તરીકે મને ઓળખાવવામાં આવે છે અને છતાં પણ પ્રભુજીને પ્રાર્થના કરતા, પ્રભુ આવતા ભવ મને ક્યાં મળે, આવતો ભાવ મને ક્યાં મળે. તો કહે છે કે નાનકડી કોઈ ઝૂંપડી હોય, નાનકડી ઝૂંપડી હોય એની અંદર 4 દીકરી હોય અને 5મી દીકરી તરીકે મારો જન્મ થતો હોય, 2 ટાઈમ ખાવા માટે પૂરતું મળતું ન હોય, 2 ટાઈમ ખાવા માટે પૂરતું મળતું ન હોય, પહેરવા માટે કપડાં ફાટેલા તૂટેલા હોય, આવી પરિસ્થિતિ હોય તો પણ મને ચાલશે, પરંતુ પ્રભુ તારા શાસન વિના મને ચાલશે. પ્રભુ કહેને કહે છે કે પ્રભુ તારા શાસન વિના મને ચાલશે નહીં, મને 18 દેશનો રાજા તરીકે બનવું નથી. આ નહીં તો વિચાર કરીએ કે કુમારપાર કેવી ભક્તિ અને એના માટે પણ પરમાર્થ તરીકે બિરુદને પ્રાપ્ત કરેલા હોવા હતા, છતાં પણ એમને પ્રભુજીને કેવી પરિસ્થિતિ માંગતા અને એક જ ભાવ કે પ્રભુ તારું શાસન હોય તો મને કહે છે કે દેવ ગુરુ ધર્મ મળે, મારા ઘરે કહે છે કે ગુરુ ભગવંતના પગલાં પડે, મારા ઘરે ગુરુ ભગવંત આવે, ગોચરીનો લાભ મળે અને હું પણ જીન શાસનને પ્રાપ્ત કરી મારા જીવનને કંઈક વિશિષ્ટ બનાવવાનો પુરુષાર્થ કરીએ. બસ આવા કહે છે કે જીન શાસન આપણને મળ્યું છે. અને આજના દિવસે કલ્પના કરીએ કે વૈશાખ સુદ 11 અને અત્યારે સંવંત ચાલી રહેલી હોય 2547 અને એ વીર નિવાર સંવંતની સંવંત, પરંતુ વીર સ્થાપના થયેલી છે પ્રભુજીને કેવલ જ્ઞાનના સમયે. અને કેવલ જ્ઞાન કેટલા વર્ષે પ્રભુજીને થયું? પ્રભુજીનું કેવલ જ્ઞાન વર્ષ કેટલા અને પ્રભુજીને કેવલ જ્ઞાન કેટલા વર્ષે થયું? આપણે રોજ કલ્પસૂત્રને સાંભળનારા, આ પ્રભુનું શાસન આપણને મળ્યું હોય એ શાસનની અંદર પ્રભુજીને રોજ યાદ કરનારા આપણે, પ્રભુજીની ઉંમર કેટલા વર્ષે એમને કેવલ જ્ઞાન થયું? 42 વર્ષે પ્રભુજીને કેવલ જ્ઞાન થયું. અને પ્રભુજી કેવલ જ્ઞાન અવસ્થામાં કેટલા વર્ષ રહ્યા? 30 વર્ષ રહ્યા પ્રભુજીના સ્થાપનાને. બસ આજ કોઈક આપણે વિચારણા કરી શકીએ કે 2547 વર્ષ વીર નિર્વાણ સંવંત અને પ્લસ કહે છે કે 30 વર્ષ અત્યારે ચાલી રહેલા હોય તો કહે છે કે 2577
ત્રીસ વર્ષ પ્લસ કરીએ એટલે કે 2577 વર્ષ મારા જીન શાસનને થયા છે અને આ જીન શાસન મને મળ્યું છે આપણા દાદા ગુરુદેવ આર્ય રક્ષિત શ્રીસરજી મહારાજાએ આ જીન શાસનને જ્યારે એમને પ્રાપ્ત થયું આ જીન શાસનના અંગો અભ્યાસો જેમણે આગમોના કર્યા ત્યારે એમને ખ્યાલ આવ્યો કે સાચું શું છે અને સાચું કઈ રીતે મારે કહેવું જોઈએ અને ત્યારે એમણે ફક્ત 70 બોલની પરંપરા કરવા પૂર્વક આ આપણા માટે વિધિ પક્ષ અચલ ગચ્છ તરીકે અત્યારે આપણે સૌ ઓળખાઈ રહ્યા છીએ એ દાદા ગુરુદેવે 45 આગમોનો અભ્યાસ કર્યો નિરુક્તિ ટીકાચૂર્ણની ભાષ્યનો અભ્યાસ કર્યો એમાંથી દોહન કરીને નવનીત કાઢ્યું છે કે સાચું શું છે જે તે સમયે 84 ગચ્છો હતા અને એ 84 ગચ્છોની અંદર બધાની માન્યતાઓ અલગ અલગ બધાનું વિચારણાઓ અલગ અલગ હતી તે સમયે દાદા સાહેબે પોતાના જીવનની અંદર એ 70 બોલની પરંપરા કરી અને એને પણ આપણે વૈશાખ સુદ ત્રીજના દિવસે વિધિપક્ષ પ્રવર્તન 909મું વર્ષ આપણે ઉજવ્યું છે અને એ 909 વર્ષ પૂર્વે આખી વ્યવસ્થા આપણને બતાવી કે આ વિધિ પક્ષ પરંપરા 45 આગમ આપણે ત્યાં બતાવે છે કે ભાદરવા સુદ પંચમી એ મુખ્ય પર્વ આપણા માટે છે બસ એ પર્વને અનુલક્ષી પરમાત્મા મહાવીર સ્વામીએ પણ પોતાના જીવનની અંદર સંવત્સરી પર્વ હંમેશા ભાદરવા સુદ પંચમીએ કરી છે અને આપણે પણ એ જ પરંપરાને અત્યારે અનુસરી રહ્યા છીએ આજે એ વિધિ પક્ષ ગચ્છ આપણા માટે મહત્વના અને વિશેષ એક વાત કરી દઈએ કે આજના દિવસે વૈશાખ સુદ 11 એ પણ આપણા માટે એક વિશેષ પર્વ તિથિ હવે બની રહેલી છે આજે કે ચૈત્ર સુદ 11 22 એપ્રિલ અને જે દિવસે આપણે પૂજ્ય ગુરુદેવોને અચલ ગચ્છાધિપતિ પદ રૂપે આરૂઢ કરેલા અને આજે વૈશાખ સુદ 11 બરાબર એક માસિક તિથિ આજે પણ એ ગુરુદેવને આપણે ભાવથી વંદના કરીએ કે હે ગુરુદેવ આપની 11 સાથેનો કેટલો સંબંધ અને જેની વિચારણા કહેવાય છે કે મહા ચૈત્રથી પહેલા પણ 11ની તિથિ અને ફાગણ સુદ 11 અને ત્યારબાદ અત્યારે કહે છે કે વૈશાખ સુદ 11 અને આપણા માટે પણ 11 કેટલી પવન પાવનકારી તિથિ છે બસ વિશેષ તો શું કહી શકીએ અને એ જ પરંપરાની અંદર આવતા અચલ ગચ્છના આચાર્ય ભગવંતોમાં એ આર્ય રક્ષિત સુરીથી લઈ અને વર્તમાન સુધીમાં જે પણ આચાર્ય ભગવંતો થયા છે એ બધા જ આચાર્ય ભગવંતો હંમેશા જીન શાસન માટે પોઝિટિવ રહ્યા છે એક પણ આચાર્યની અંદર વિચારણા કરી શકીએ કે અનેક સંપ્રદાયો અન્ય કહે છે કે ગચ્છો બનાયા અન્ય ગચ્છોમાં અન્ય આચાર્ય ભગવંતો પણ થયા છે પણ એમાંથી એક વિશિષ્ટ કહી શકાય કે એ અચલ ગચ્છ અને વિધિ પક્ષ આજે જે પણ આચાર્ય ભગવંતો થયા છે એ આચાર્ય ભગવંતોએ કોઈ પણ આચાર્ય ભગવંતે કોઈ પણ ગચ્છની અને કોઈ પણ સંપ્રદાયની ટીકા કરી હોય એવો આ જ દિવસ સુધી આપણા માટે કોઈ પ્રસંગ બન્યો નથી એ અચલ ગચ્છના આચાર્ય ભગવંતોની વિશેષતા અને જીન શાસન પ્રત્યેનો એક ભાવ રહ્યો છે બસ આજે એવા જ સંપ્રદાય આપણા ગચ્છની અંદર બનેલા દાદા ગુરુદેવ ગુણસાગર શ્રીસરજી મહારાજા જેમને કહે છે કે આચાર્ય પદવી જ્યારે આપવામાં આવી અને એ આચાર્ય પદવીના પણ પાવન દિવસે એમણે પોતાના પ્રથમ પ્રવચનની અંદર જાહેરાત કરી કે જો આ જીન શાસનના દરેક સંપ્રદાયો એક થતા હોય એક તિથિની અંદર આવતા હોય તો આજે પણ મને મરેલી આચાર્ય પદવીનો પણ ત્યાગ કરવા તૈયાર છું અને મારા સંપ્રદાય મારા સમુદાયને પણ મારે એકત્રિત કરવું હોય તો પણ હું તૈયાર છું એવા કહે છે કે જીન શાસનને પ્રાપ્ત આવું જીન શાસન મળવા માટે આપણને કેટલા માટે આવા તો કહે છે કે કેટલાય આચાર્ય ભગવંતો આજે આ સંપ્રદાયો અન્ય અન્ય થયા છે જેમાં ચંદ્રશેખર વિજયજી મહારાજાને પણ આપણને યાદ કરવા જોઈએ અને જેમની પાલખી યાત્રા નીકળી હોય અને ત્યારે પાલખી યાત્રામાં શબ્દો બધા નીકળતા હતા દેખો દેખો કોણ આયા જીન શાસન કા શેર આયા
ખરેખર આ ચંદ્રશેખર વિજયજી મહારાજા પૂર્વની અંદર પણ યાદ આવતું હોય કે એમના જીવનની અંદર કેટલી વિશિષ્ટ ઘટનાઓ ઘટી છે, એમના જીવનની અંદર કેટલું સહન કર્યું છે, અને છતાં પણ પોતાના એક પક્ષ જીન શાસન માટે જે એમણે મહેનત કરી છે, જે એમણે કહે છે કે પોતાના જીવનની અંદર જે સાધુ જીવનને પ્રાપ્ત કર્યા બાદ, ગુરુ કૃપાને પ્રાપ્ત થયા બાદ પોતાની આખી કહે છે કે જીવન અને આખી જિંદગી જીન શાસનને સમર્પિત કરી દીધી હતી, બસ આપણા ગુરુદેવો પણ આ જ રીતે પોતાના જીવનને આ જીન શાસનની અંદર સમર્પિત કરી દીધી હતી. ગુણસાગર શ્રી સરજી મહારાજાને માટે કહેવું પડે કે એમણે પોતાના જીવનની અંદર આપણા જીન શાસનના સાત ક્ષેત્ર, સાધુ સાધ્વી શ્રાવક શ્રાવિકા તો આપણને સૌને ખ્યાલ હોય, પરંતુ જેનું કહે છે કે જીન મંદિર, જીન મૂર્તિ અને જીન આગમ, એની સાથે આજ ગુરુદેવે કહે છે કે જીન મંદિર નિર્માણ માટે પણ એટલા જ પુરુષાર્થ કર્યા છે, જૂન જીન મૂર્તિના નિર્માણ માટે પણ ગુરુદેવે એટલા જ પુરુષાર્થ કર્યા, આગમ ગ્રંથો અને જ્ઞાન ભંડારોના નિર્માણ માટે પણ ગુરુદેવે મહેનત કરી, સાધુને પણ કહે છે કે વધારવા માટે સાધુ પરિવાર વધારવા, સાધ્વીજી પરિવાર અને શ્રાવક અને શ્રાવિકા પોતાના ગચ્છની અંદર સ્થિર થાય તેની માટે પણ આ પુરુષાર્થો, દરેક સાધુ ભગવંતો કંઈ ને કંઈ પોતાના જીવનની અંદર વિશિષ્ટતા કોઈ ક્ષેત્રની હોઈ શકે છે, પરંતુ આપણા ગુરુદેવે તો આ સાતે સાત ક્ષેત્રની અંદર મહત્વનો ફાળો આ જીન શાસનની માટે પોતાનું જીવન બલિદાન આપી દીધું છે. લગભગ કહી શકાય કે પોતાના 52 વર્ષ સંયમ પર્યાયના એ ગુરુદેવે કહે છે કે વિહારો દ્વારા દરેક ક્ષેત્રે જઈને જાય છે કે ગચ્છની અને શ્રાવક શ્રાવિકાઓમાં કાંઈ ને કાંઈ જ્ઞાનની પ્રાપ્તિ થાય એ મહત્વનો ફાળો પોતાના ગુરુદેવે, આપણા ગુરુદેવે એ મહત્વનો ફાળો બજાવ્યો છે. એ જ પરંપરાના આપણા ગુરુદેવ આચાર્ય ભગવાન તપસ્વી સમ્રાટ અચલ અચ્છાધિપતિ આચાર્ય ભગવાન ગુણોદય સાગર શ્રી સજી મહારાજા એ પણ કહે છે કે 32 વર્ષ સુધી આપણા ગચ્છને ખૂબ સુંદર રીતે માર્ગદર્શન આપ્યું, પ્રેરણાઓ આપી અને ગચ્છ વૃદ્ધિમાં હંમેશા કહે છે કે આશીર્વાદો પાઠવ્યા. બસ એ જ પરંપરામાં આપણા ગુરુદેવ અચલ અચ્છાધિપતિ આચાર્ય ભગવાન કલાપ્રભ સાગર શ્રી સજી મહારાજા એમણે પણ પોતાના જીવનની અંદર જે ગુરુ પાસેથી જ્ઞાન મેળવ્યું, ગુરુ પાસેથી સંસ્કાર મેળવ્યા, અને એમ કહી શકાય કે ગુણસાગર સુરીના દર્શન કરવા હોય તો કલાપ્રભ સાગર સુરીના દર્શન કરો, ગુણસાગર સુરીના દર્શન થઈ જાય. એક ભાવ જે એમના જીવનની અંદર મારા ગુરુદેવના સંકલ્પો, મારા ગુરુદેવના જે સપનાઓ અને મારા ગુરુદેવના જે શમણાઓ છે એ બધા જ મારે પૂરા કરવાના છે, એ ગુરુદેવે પણ જીન મંદિર, જીન મૂર્તિ અને જીન આગમ, આપણે અત્યારે સાહિત્ય દિવાકર, આજે મને બહુ આશ્ચર્ય થાય એ વસ્તુનું કે પૂજ્ય ગુરુદેવશ્રીએ ફક્ત 10 મિનિટની અંદર તમને સંબોધન કરીને પૂર્ણ કર્યા છે. નહીં તો પૂજ્ય ગુરુદેવશ્રી જ્યારે જીન શાસનની વાત, આજે એ પૂજ્ય ગુરુદેવશ્રી 10 મિનિટની અંદર જીન શાસનનું મહત્વ વાત કરીને પૂર્ણ કર્યું, નહીં તો એ ગુરુદેવનું જ્યારે આપણને સાંભળવા માટે બેસીએ, એમના પોતાના જીવનમાં કરેલું વાંચન, એમના જીવનમાં કરેલી અભ્યાસ અને એમના જીવનમાં અનુભવેલી ઘટનાઓને જ્યારે આપણે સાંભળીએ ત્યારે આપણે અત્યારનો આ એક સમય પણ પૂર્ણ ન થઈ શકે, આટલો વિશાળ એમની પાસે અને સાહિત્ય સમ્રાટ તરીકે, સાહિત્ય દિવાકર તરીકે ગુરુદેવને આપણે ઓળખાવીએ. અને એ ગુરુદેવનું એક જ મનોરથ રહેલું છે કે મારે મારા ગચ્છ તરીકેની જવાબદારી આવેલી છે ત્યારે મારા ગચ્છનું અને જીન શાસનનું એક અંગ છે, આ અચલ ગચ્છ કોઈ જીન શાસનથી અલગ નથી. અને જીન શાસનની જ્યારે વ્યાખ્યા કરાતી હોય છે ત્યારે દરેક સંપ્રદાયો અને દરેક ગચ્છોની અંદર પણ એક અચલ ગચ્છ એક મુખ્ય શાખા તરીકે છે, અને જો એક શાખા નીકળી જાય તો જીન શાસન અધૂરું ગણાય છે. અને આવું જ્યારે અચલ ગચ્છ અને જીન શાસનની એક સેવાનો મને મોકો મળ્યો છે ત્યારે એની વિકાસ કરવા માટે જે પુરુષાર્થો આદરી રહેલા છે, દર વખતે પૂજ્ય ગુરુદેવશ્રી પોતાના પ્રવચન અને વ્યક્તિઓમાં કહેતા હોય છે કે વિનમ્ર નમ્ર ભાવ ધરાવતા હોય છે કે મને બધા સાથ અને સહકાર આપજો, અને આજે એક વિશ્વાસ સાથે તમને બધા સંઘોના પ્રત્યેથી એવો સાથ અને સહકાર મળ્યો છે કે આ વર્ષે આપણે ત્યાં લગભગ કહે છે કે 100 ચાતુર્માસની જે ગોઠવણ થતી હોય છે એમાંથી લગભગ કહે છે કે એમ કહેવાય કે 95% ચાતુર્માસોની બધી જ ગોઠવણ અને એની એ છે કે ઉદઘોષણા પણ આપણે
કરી ચૂક્યા છીએ. અને આ વર્ષે વૈશાખ સુદ ત્રીજના દિવસે દરેક સાધુ સાધ્વીજી ભગવંતોની પણ સુંદર રીતે એની ચાતુર્માસોની ગોઠવણ થઈ ચૂકી છે. અને જે મનોરથ પૂજ્ય ગુરુદેવશ્રી ધરાવી રહ્યા છે અને તમારી સામે પણ ટૂંક સમયની અંદર, નજીકના દિવસોની અંદર, નજીકના મહિનાઓની અંદર એવા શુભ સમાચારો પણ તમને મળશે કે આપણા ગચ્છની અંદર કણ પણ સુંદર વિકાસ કાર્યો પ્રારંભાઈ ચૂક્યા છે અને સુંદર વિકાસ કરી રહેલા છીએ. બસ તમે બધા ખૂબ ભાવ રાખજો. એમ આજે પણ જે પૂજ્ય ગુરુદેવશ્રીએ કહ્યું છે કે જૈનમ જયતિ શાસનમ, એનો પણ આપણે બધાએ કહે છે કે જયનાદ કરીએ, વારંવાર એનો ગુંજનાદ કરીએ અને એનો જાપ કરી અને આજે આપણને મળેલા જૈનમ જયતિ શાસનમના એવું શાસનને આપણને ખૂબ ભાવથી વધાવીએ અને આ શાસનને પ્રાપ્ત કરી આપણા સૌનું પણ આત્મકલ્યાણ નજીકમાં નજીક, નજીકમાં નજીકમાં ભવોમાં થઈ જાય. જેમ કહે છે કે સ્વચ્છ ભારત અભિયાન, અને પ્રભુએ પણ એ જ રીતે આપણા માટે પણ સર્વવીરતિ અને દેશવીરતિ આત્મકલ્યાણના સ્વચ્છ માટેના જે પણ સાધનો બતાવેલા છે, જે આપણને માર્ગો બતાવ્યા છે, એ બાંધોને આપણે બધા સ્વીકારીએ અને આપણે પણ આત્મ પ્રદેશોને એક એક કહે છે કે સ્વચ્છ બનાવીએ અને એ આત્મ રમણતાની અંદર આપણે સૌ આગળ વધીએ. આ જીન શાસનના માટે તો ઘણું બધું આપણે વિચારી શકીએ, પરંતુ આ જીન શાસનને મેળવ્યા પદ બાદ આપણું આ જીન શાસનને મેળવેલા સમયને સફળ બનાવીએ, એ જ આજના દિવસની શુભકામના. અને અંતે આપણે જીન શાસનનું જ્યારે પણ શાસન ધ્વજ લહેરાશે અને જ્યારે પૂર્ણ થશે ત્યારે એક પોલિસી આપણે જીન શાસન પોલિસી અહીંયાથી જાહેર કરીશું, એ બધા જ આપણે સ્વીકારી અને આ ભાવમાં મળેલું જીન શાસન વરી ફરી ફરી આપણને આવતા ભાવમાં મળીએ એના માટે અત્યારથી પોલિસી ભરવાની શરૂ કરવાની છે. અને તમને બધાને પોલિસીનો અર્થ ખ્યાલ જ હોય અને એના માટે તમને કહેવું પડે નહીં કે તમે તમારી અત્યારના સમયમાં કેટલી બધી પોલિસીઓ તમે ભરતા જ હશો, પરંતુ આ જીન શાસન ફરી મળે, આ જીન શાસન વરી પાછું મને મળે અને એવા કોઈક સમયમાં, અત્યારે આમ વિચાર કરીએ કે તમે બધા રોજ કહેતા હો છો 8 વર્ષની ઉંમર હોય અને મહાવીર ક્ષેત્રમાં જન્મ મરે, હા 8 વર્ષની ઉંમરે મહાવિદ્ય ક્ષેત્રમાં જન્મ હોય, 9મા વર્ષે કેવળ જ્ઞાન પામીને મોક્ષ પ્રાપ્ત કરું, આવા ભાવ આપણે સૌ ધરાવતા હોઈએ અને તે સમયે એટલું જ લક્ષ્ય રાખવાનું છે કે મહાવિદ્ય ક્ષેત્રમાં જવા માટે અહીંયાથી ડાયરેક્ટ મહાવિદ્ય ક્ષેત્ર જવાતું નથી અને જવા માટે વળી ક્યાં કહે છે કે વાયા કરવું પડે. અત્યારે દાદરથી આપણે કહે છે કે સેન્ટ્રલ વેસ્ટર્નનું ટ્રેન બદલવા માટે દાદરનું જંકશનનો સ્ટોપ કરવો પડતો હોય છે, ડાયરેક્ટ કોઈ ટ્રેન હોતી નથી. બસ આપણે પણ જીન શાસનની અંદર એવું કંઈક ભાવ ધરાવીએ કે જેમ કહે છે કે કુમારપાળ મહારાજા આ જ ભરતક્ષેત્રમાં થયા, કુમારપાળ મહારાજા આ ભરતક્ષેત્રની અંદર આ 24મી અંદર થયેલા છે અને આવતી 24મીમાં પ્રથમ પદ્મનાભ તીર્થંકરના ગણધર બનીને મોક્ષે જવાના છે. ફક્ત કહે છે કે 84,000 વર્ષનું એ ટૂંકનું આયુષ્યની અંદર પોતાનું મોક્ષ નિશ્ચિત કરી શક્યા હોય તો આ જ ભરતક્ષેત્રથી પણ મારો મોક્ષ થઈ શકે છે, એવા ભાવથી આપણે પણ એવી પોલિસીની આરાધના કરી અને આપણે પણ કહે છે કે કુમારપાળ મહારાજાની સમયની જેમ આવતા કહેવાય કે મહાવિદ્ય ક્ષેત્રમાં મોક્ષ થવું હોય તો કેટલો લાંબો આયુષ્ય મળે, કેટલા લાંબા આયુષ્ય બાદ આપણો મોક્ષ થાય, પરંતુ આ ભરત ક્ષેત્ર માટે આપણું કેટલું ઉપકારી છે કે આપણે ટૂંક આયુષ્યની પણ અંદર આપણને મોક્ષમાં પહોંચાડી શકીએ છીએ. તો આ આરાધનાને આપણે પણ બધાએ સ્વીકારીશું અને એની આરાધના કરી આપણું પણ કહે છે કે જીન શાસનને ફરી રિઝર્વેશન કરીએ, એ જ આજના દિવસની મંગલ શુભકામના. વિશેષ અવસરે જીન આજ્ઞા વચન વિરુદ્ધ કંઈ કહેવાયું તો હાર્દિક મિચ્છામી. ખૂબ જ સુંદર સમજણ. આજે કદાચ સાહિત્ય દિવાકર ભલે 10 કે 15 મિનિટ બોલ્યા હોય, પણ પરમ પૂજ્ય મુનિરાજ શ્રી હેમચંદ્ર સાગરજી મહારાજ સાહેબે ખૂબ જ સુંદર રીતે જે છણાવટ આજે કરી છે અને એક એક પાસાઓની સાથે જે નરેન્દ્ર મોદીની યોજનાઓ અને એની સાથે આપણા જીન શાસનની સરખામણી જે કરી છે, ખરેખર અદ્ભુત. તો એવા જીન શાસન માટે આપણે શું કહીશું, ખૂબ સુંદર મજાનું સ્તવન. અને થોડીક જ ક્ષણોની અંદર આજે જે ધ્વજ આપણે જીન શાસનનો લહેરાવીશું, શાસન વંદના કરીશું, આ બધા જ તૈયાર રહેજો. એ પવિત્ર ક્ષણો થોડીક જ સમયમાં આપણે નિહાળીશું. જીન વૈ તારું શાસન
આ જગમાં છે મહાન એના આધારે મારે તરવો આ સંસાર જીનવર્તા શાસન આ જગમાં છે મહાન એના આધારે મારે તરવો આ સંસાર તારશે ભવ પાર ઉતારશે મજધાર માનૈયા કાંઠે પહોંચાડશે એવી મુજને શ્રદ્ધા છે સાચે સાચી શ્રદ્ધા છે દૃઢ મુજને શ્રદ્ધા છે પાકે પાય શ્રદ્ધા છે જીનવર તારું શાસન આ જગમાં છે મહાન એના આધારે મારે તરવો આ સંસાર વર સંબંધો જ્યારે સાથ છોડશે ત્યારે નિશ્ચય મારો હાથ પકડશે સમજણ દેશે સાંત્વના દેશે શક્તિ પણ દેશે ભૂલો જો પડીશ હું માર્ગે દેખાડશે ઢીલો જો પડી સત્વે વધારશે જીનવર તારું શાસન આ જગમાં છે મહાન એના આધારે મારે તરવો આ સંસાર હોય જ તારશે ભવ પાર ઉતારશે મજધાર માનૈયા કાંઠે પહોંચાડશે એવી મુજને શ્રદ્ધા છે સાચે સાચી શ્રદ્ધા છે દ્રઢ મુજને શ્રદ્ધા છે પગે પાય શ્રદ્ધા છે જીનવર તારું શાસન આ જગમાં છે મહાન એના આધારે મારે તરવો આ સંસાર એના આધારે મારે તરવો આ સંસાર એના આધારે મારે તરવો આ સંસાર નગરનો બહુ જ મોટો શ્રીમંત શેઠ જેનો વિશાળ બંગલો છે ઓલ ઓવર વર્લ્ડની ટૂર કરી સારામાં સારી ચીજોનું કલેક્શન એના બંગલામાં છે એવા એના ગેરેજમાં ગાડીઓ છે એવા એના ઝવેરાતના ભંડારો છે બધું એક્સ્ટ્રા ઓર્ડિનરી છે એની પત્ની તો પહેલાં ગુજરી ગઈ હતી એનો એક દીકરો પણ ગુજરી ગયો તો એકલો જે રહે છે અને એમાં એનું મૃત્યુ થાય છે એણે પોતાનું વિલ બનાવેલું અને એના વકીલે અભ્યાસ કર્યો પોતાના મૃત્યુ બાદ બધી ચીજોનું લીલામ કરવું 48 આઈટમો હતી બધી અને એ તારીખ જાહેર કરવામાં આવી કે આ બંગલાનું સેટની ફર્નિચરનું એની ગાડીઓનું લીલામ થશે જેને પણ રસ હોય એ આ દિવસે પધારજો આખા નગરના બધા લોકો એને ઓળખતા હતા ઘણાને એની ચીજોમાં રસ હતો એન્ટિક પીસો એક એક એના મહેલની અંદર હતા બધા લોકો આવી ગયા છે અને ઓક્શન શરૂ થાય છે પહેલું ઓક્શન પહેલી આઈટમ હતી એના છોકરાની ફોટો ફ્રેમ હતી 17 વર્ષનો એનો દીકરો ગુજરી ગયો હતો એની ફોટો ફ્રેમ હતી કોઈ બોલતું જ નથી બધાને રસ એમાં હતો
એની સંપત્તિમાં હતો, એના ફર્નિચરમાં હતો, એની ગાડીઓમાં હતો, એના ઝેવરાતમાં હતો, ફોટો ફ્રેમમાં રસ કોને હોય? એક વાર, બે વાર, ત્રણ વાર સોપો પડી ગયો. ત્યાં એક ગામડાનો માણસ આવેલો, એણે વિચાર કર્યો કે આટલા મોટા શ્રીમંત માણસની 48 ચીજોનું ઓક્શન ચાલુ હોય અને પહેલી જ ઓક્શન જો ફેલ જાય તો બહુ ખરાબ કહેવાય, એટલે એણે બોલી લગાવી અને 1, 2, 3 કરી એને આપવામાં આવ્યું. એનું નામ જાહેર થયું અને ઓન ધી સેકન્ડ મોમેન્ટ વકીલે કહ્યું, નાવ નો મોર ઓક્શન, હવે ઓક્શન બધું બંધ થાય છે. કારણ કે વિલમાં લખ્યું છે કે મારી ફોટો ફ્રેમ જે લેશે અને બાકીની બધી ચીજો ઇનામમાં આપી દો. બધા જ લોકો પશ્ચાતાપ કરે છે, અરે રે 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 રે, ફોટો ફ્રેમ લઈ લીધી હોત તો. આ ફોટો ફ્રેમ એટલે શું? જીન શાસન. જેને જીન શાસન નહીં, ફોટો ફ્રેમમાં રસ છે, એની દુનિયાની બધી ચીજો મળવાની છે, પણ જીન શાસનમાં ફોટો ફ્રેમમાં રસ લેવો બહુ જરૂરી છે. આ જીન શાસન ગમી જાય, એની પર આદર આવી જાય, બહુમાન ભાવ આવી જાય, બહુ મોટું કામ થઈ જાય. જીન શાસનનું એક જ ઉદ્દેશ છે કે અનાદિ અનંતકાળથી જીવ જે ભટકી રહ્યો છે 84 લાખ જીવાયુનીમાં, એનું જો મુખ્ય કારણ જો કોઈ હોય તો પોતાના સ્વરૂપની, પોતાના ઓળખની અજ્ઞાનતા. પોતાની ઓળખ શું છે? આમ વાંકે પછા કે આજે ઓળખાણ લ્યો એટલે અહીંયા જો નામ લીધા, આ જો ગામ ચોંધા, કોઈક સગપણ કઢીધા, આ આપણી ઓળખાણ છે? નહીં. આપણા દેહમાં રહેલા જે પરમ તત્વ છે એ આત્મતત્વની અનુભૂતિ જો થાય તો કામ થઈ જાય. આપણને સ્પષ્ટ ખ્યાલ આવવો જોઈએ, અને ખ્યાલ આવતો નથી. મળેલું શરીર, મળેલું નામ, મળેલું રૂપ, એ જ મારી ઓળખ છે અને એ હું છું, એ ઘૂસેલું છે અનાદિકાળથી. પણ અંદર રહેલું જે પરમ શુદ્ધ આત્મતત્વ છે એ મારી ઓળખાણ છે, જેનું નામ નથી, જેનું કોઈ રૂપ નથી, જેની કોઈ ઇન્દ્રિય નથી, જેને કોઈ દેહ નથી. જો આ સમજણ આવી જાય બહુ મોટું કામ થઈ જાય. તમને ખ્યાલ છે કે પહેલો આરો કેટલા કરોડાક્રોડી સાગરોપમનો? તો કે 4 કરોડાક્રોડી સાગરોપમનો, એમાં જીન શાસન નથી. બીજો આરો 3 કરોડાક્રોડી સાગરોપમનો, એમાં જીન શાસન નથી. ત્રીજો આરો 2 કરોડાક્રોડી સાગરોપમનો, એના અંતમાં આવીને જીન શાસન મળે છે. એટલે આમ 10 કરોડાક્રોડી સાગરોપમના સમયમાં લગભગ 9 કરોડાક્રોડી સાગરોપમનો સમય જીન શાસન વગરનો છે. ફક્ત 10મો ભાગ હવે બાકી રહ્યો, એમાં જીન શાસન ઉપલબ્ધ છે અને એમાં આપણો જન્મ થઈ ગયો. જો પહેલા આરામાં જન્મ્યા હોત તો જીન શાસન ન મળત, બીજામાં આરામાં જન્મ્યા હોત તો જીન શાસન ન મળત, ત્રીજા આરામાં જન્મ્યા હોત તો ન મળત. આ આરામાં જન્મ્યા, ચોથો આરામાં ભગવાનનું શાસન ભગવાન વિચારતા હોય, અને પાંચમા આરાની અંદર ભગવાનના સાધુ સાધ્વીજી ભગવંતો દ્વારા, આચાર્ય ભગવંતો દ્વારા એ શાસનની ધુરા વહન થતી હોય. છઠ્ઠા આરામાં પાછું જીન શાસન નથી. એટલે ખ્યાલ આવે છે, 10 કરોડાક્રોડી કમના ફક્ત 10% ભાગમાં જીન શાસનને, એમાં આપણો જન્મ થયો ને આપણને મળી ગયું, આપણી એની એના માટેની આપણા હૃદયની અંદર ઉત્કૃષ્ટ અહોભાવ કેટલો જોઈએ. જોગેશ્વરીની અંદર આજથી 25-30-40 વર્ષ પહેલાં 2000 કે 2500માં ફ્લેટ મળી ગયો હોય, 1-10 લાખનો, 8 લાખનો, 5 લાખનો, ને આજે 1.25 કરોડ, 1.5 કરોડ, 2 કરોડ આવતા હોય, આપણી ખુમારી કેટલી જાય કે ત્યારે ઘને ગળો એ ઘને ગળો, આજ 2 કરોડ રૂપિયા થઈ ગયા, એક અહોભાવ આવે છે. પણ એ 10% સમયની અંદર જીન શાસનની મને પ્રાપ્તિ થઈ, એને હું વફાદાર છું કે નહીં એ નક્કી કરો. ભગવાનનું મળેલું આ શાસન, આ પરમાત્માના દર્શન, આ ગુરુદેવોના દર્શન આપણને સહજતાથી રોજ મળી રહ્યા છે. પણ ભારત છોડીને જે દેશમાં પણ જાઓ, એ દેશના જૈનોને આ ચીજો મળતી નથી. અને જ્યારે એની સાથે અમે લોકો સત્સંગ કરીએ ત્યારે ઘણીવાર એ લોકોની આંખમાં આંસુ હોય છે
કે અમે અમારી પાસે બધું જ છે, રૂપિયા છે, સંપત્તિ છે, રહેવા માટેની સગવડો છે, ગાડીઓ છે, બધું ભૌતિક સુખ છે, પણ પાત્રામાં વરાવવા માટેનું અમારી પાસે કોઈ સંયોગો નથી, અમારા ઘરે સાધુ સાધ્વીના પગલા નથી. જે દિવસે યાદ રાખજો આપણા ઘરે મહાત્મા પધારે, એ દિવસે બારી બારણા બંધ કરીને ખૂબ રડજો કે પ્રભુ આજે તારી કઈ કૃપા ઉતરી કે મહાત્મા, પંચ મહાવ્રતધારી મહાત્મા આજે મારા ઘરે આવ્યા અને એના પાત્રમાં વરવાનું સૌભાગ્ય અને સદભાગ્ય મને મળ્યું. આ ક્યારે જ મળ્યું છે કે જિન શાસન છે તો જ, અને જિન સંઘની સ્થાપના થઈ છે ત્યારે જ આ બધું ઉપલબ્ધ છે. આજે એક વર્ષી તપની ટેલ મૂકતા, ઘણી વાર એકાસણાની ટેલ મૂકી હોય તો 15-20 એકાસણા આપણા સંઘમાં માંડ થાય, અને જ્યારે આજે વર્ષી તપની ટેલ મૂકતા 100થી ઉપર આત્માઓ જોડાઈ ગયા. તો કેમ જોડાયા? તો કે સંઘ છે, શાસન છે, એની સગવડો છે, એકબીજાનો સાથ સહકાર છે, કાર્યકર્તાઓ છે, પીરસવાવાળા છે, દાતાઓ છે, આ બધા સંયોગો થયા. ત્યારે આજે આચાર્ય ભગવંતને પણ માટુંગાથી મન થયું કે આ 100 તપસ્વી જા ધર્મલાભ જલા ઓડા પધાર્યા. તો જિન શાસન ઉપરની આપણને મળેલી પ્રાપ્તિ બાદ એના તેનો અહોભાવ જાગી જાય. આપણે રોજ એક સૂત્ર બોલતા હોઈએ છીએ, સામાયિક લેતા, 7 લાખ પૃથ્વી કાય, 7 લાખ અપકાય, 7 લાખ દેવું કાય, 7 લાખ વાવું કાય, 10 લાખ પ્રત્યેક વનસ્પતિ કાય, 14 લાખ સાધારણ વનસ્પતિ કાય. આમાં 7 લાખ પૃથ્વી કાય, 7 લાખ અપકાય, 7 લાખ દેવું કાય, 7 લાખ વાવું કાય, 10 લાખ પ્રત્યેક વનસ્પતિ કાય અને 14 લાખ સાધારણ વનસ્પતિ કાય. 7, 7, 7, 7, 10 અને 14 કેટલા થયા? બહુ કચ્છું અહીંયા ભણેલો, ભણેલો નહીં એટલે આગળ પચાતો. તો 52 લાખ યોનિની અંદર આપણા જીવને ઇન્દ્રિયો કેટલી હતી? પૃથ્વી કાય, અપકાય, તેવું કાય, વાયુ કાય ને વનસ્પતિ કાયમાં એક જ ઇન્દ્રિય હતી. આ મલ્લીનાથના દર્શન કર્યા હશે આપણે 52 લાખમાં? કારણ કે આંખ જ નહોતી. 84 લાખમાંથી 52 લાખ જતા રહ્યા, જેમાં આ પ્રભુ પ્રતિમા રૂપે પણ મળ્યા નથી. 2 લાખ 2 ઇન્દ્રિય, બીજી ઇન્દ્રિય મળી તો કઈ મળી? જીભ મળી, ભગવાનના દર્શન થયા. 54 લાખ ગયા. 2 લાખ 3 ઇન્દ્રિય, ત્રીજી ઇન્દ્રિય મળી તો કઈ મળી? ઘ્રાણેન્દ્રિય મળી, ભગવાનના દર્શન મળ્યા ન મળ્યા? 56 લાખ ગયા. 2 લાખ 4 ઇન્દ્રિય, ચૌરિન્દ્રિયના પણામાં જઈને આંખ મળી, પણ આ ભગવાન કહેવાય એવી સમજણ નહોતી. 56 ને 2, 58 લાખ ગયા. 4 લાખ નારકી, 4 લાખ દેવતા, 4 લાખ તિર્યંજ પંચેન્દ્રિય. ક્યારેક સાહેબની પાસે નરકના દુઃખોનું વર્ણન સાંભળજો, વારંવાર વેદના, ક્ષણવાર માટેની પણ સાતા નથી, શાંતિ નથી, એમાં ભગવાનના દર્શન તો છે જ નહીં. 58 ને 4, 62 લાખ થયા. 4 લાખ દેવતા, અને દેવતાનું સુખ એટલે કેવું? ન કમાવાનું એટલે આ લોકો રાજી, ન રાંધવાનું એટલે આ લોકો રાજી. બોલો, હવે કમાવાનું નહીં અને રાંધવાનું નહીં તો કરવાનું શું? તો કે આખો દિવસ સ્વિમિંગ પૂલમાં પડ્યા રહેવાનું, આખો દિવસ પોતાની રાણીઓ દેવીઓ સાથે મોજ મજા કરવાની, પોતાના બગીચાઓમાં ફરવાનું, આખો દિવસો નાટક જોવાના, હજારો વર્ષો સુધી એ લોકોના નાટકો ચાલે, બસ મજા મજા ને મજા જ. બોલો, ભગવાન યાદ આવે ખરા? કોઈ બહુ શ્રીમંત કચ્છી સમાજનો બહુ જ મોટો શ્રીમંત પરિવાર હોય, એની એકની એક દીકરીના લગ્નો, અને તમને ગાડી લઈને તમારા ઘરે કંકોત્રી આપવા આવ્યો હોય, બોલો તમે કેટલા હરખ ભદુડા થાવ કે ફલાણું શેઠ જ પાંજે ઘરે આવ્યો ને હેર હતા ખરા, જી છોરી જા વ્યાય પાકે બને જો, અને તારીખ ગોઠવી રાખો. જેવા એન્ટર થયા, અત્તરના ફુવારા છૂટ્યા છે, જ્યુસ આવી ગયા, ચાટ ખાવા પીવાની બાઇટ્સ આવતી ગઈ એક પછી એક, એવા ડેકોરેશન, એવા એ લોકોના રૂપ, એવા દાગીના, એવા કપડાં, આખો 3 કલાક 4 કલાક અહીંયા આવ્યો. આ કે અગલી સીટ મેં હું સેટ વેર્યા, અહીં નજીક જ્યાં સગાનો કેડી હરખ પદુડા થયો હતા. સાચું બોલો, મલ્લીનાથ યાદ આવ્યા? જો એક
શ્રીમંત ના લગ્ન ની અંદર 3 કલાકમાં મલ્લીનાથ ભૂલાઈ જાય છે તો આ દેવલોક માં મલ્લીનાથ યાદ આવશે ખરા? એ 4 લાખ દેવતાના ભાવ પણ એમ જ ગયા. તમને ખ્યાલ છે કે દેવતાઓ મરીને પ્રાય ક્યાં જાય? મરીને મોટા ભાગના દેવો ક્યાં જાય? તો એકેન્દ્રિયમાં જાય. કારણ કે એ લોકોને બગીચા ખૂબ ગમે, એ લોકોને સ્વિમિંગ પુલ બહુ ગમે. એક સૂત્ર યાદ રાખજો, જ્યાં આસક્તિ ત્યાં ઉત્પત્તિ. જ્યાં તમારી આસક્તિ છે ત્યાં તમારે આવતા ભાવમાં જન્મ લેવાનો આવશે. એટલે દેવતાઓ પ્રાય કરીને એકેન્દ્રિયપણામાં જાય, અનંતોકાળ નીકળી જાય. એટલે 62 ને 4 66 લાખ મનુષ્યના ભાવમાં આ પ્રભુ મળ્યા નથી. 4 લાખ તિર્યંજ પંચેન્દ્રિય, ઘોડા ગધેડા હાથી બળદ વગેરેના ભાવની અંદર 5 ઇન્દ્રિયો મળી, પણ આ પ્રભુ પાસે આવવાનો સંયોગો જ ન મળ્યા. અને કદાચ સંયોગો મળ્યા હશે તો પ્રભુ છે એની ઓળખ જ નહોતી, એનું અજ્ઞાનતા હતી. એ 4 લાખ ભાવો તિર્યંજ પંચેન્દ્રિયના પણ ભગવાન વગર ગયા. 70 લાખ યોનિની અંદર આ મલ્લીનાથ પ્રતિમા રૂપે પણ નથી મળ્યા. બચ્યા 14 લાખ મનુષ્યના ભેદ. એમાં પારધીના ઘરે, કોળીના ઘરે, માછીમારના ઘરે, મુસલમાનના ઘરે, કસાઈના ઘરે, અનાર્ય દેશોમાં જન્મ લીધો કે જ્યાં ભગવાન જ નહોતા, ભગવાન પાસે લઈ જનાર કોઈ વ્યક્તિ જ નહોતી, કોઈ સાથ જ નહોતો. કોક એવા ખાનદાન માતા પિતાના ઘરે આપણો જન્મ થયો કે પેટની અંદર આપણે હતા ને મમ્મીએ નવકાર ગણેલા, માંગલિકો સાંભળેલા, આશીર્વાદ લીધેલા, અને 40 દિવસ બાદ આપણને દર્શન કરવા લઈ આવ્યા. જઈને આ પ્રભુને પામ્યા છે. જ્યારે જ્યારે પણ દરાસરે દર્શન કરવા આવો, જ્યારે જ્યારે સામાયિક લેવાનું સૌભાગ્ય મળે, જ્યારે જ્યારે પ્રતિક્રમણ લેવાનું સૌભાગ્ય મળે, જ્યારે નવકાર ગણવાનો મોકો મળે, જ્યારે સાધુ સાધ્વી ભગવાનના દર્શનનો યોગ થાય, ત્યારે 1-2-4 ટીપા જો પાણીના આંખમાંથી નીકળી જાય કે ધન્ય છે આ શાસનને. 70 લાખ યોનિની અંદર તો કોઈ ઠેકાણું જ નહોતું, અને 14 લાખ મનુષ્યના ભેદમાં જ્યારે મને જૈન કુળ મળ્યું, દુર્લભ એવું મનુષ્યપણું મળ્યું, અને આ જૈન શાસન મળ્યું, ત્યારે આ બધું જ હું જોઈ રહ્યો છું. આપણા જોગેશ્વરીના વડીલો મગનભાઈ, હંસરાજભાઈ, ભીમસી બાપા, જે બધાના નામ તો મને ખ્યાલ નથી આવતા, પણ એ લોકો ઉપાશ્રય માટે, દેરાસર માટે છેલ્લી ઘડી સુધી રડતા હતા કે જોગેશ્વરી મેં અસી ઉપાશ્રય કેર બનાવ્યું, સાહેબની પાસે જાય, શ્રેષ્ઠીવર્યો પાસે જાય. અને આપણે કેટલા નસીબદાર કે સહજતાથી 4 માળનું ભવન અને 30 અને શિખરબંધ જિનાલે દેવ વિમાન તુલ્ય. આજે જ્યારે સમગ્ર મુંબઈમાં બંધ છે ત્યારે પણ મલ્લીનાથની કઈ કૃપા ઉતરી રહી છે. આ પરિસરમાં પધારો ત્યારે એક નવકાર ગણજો કે જે પણ વડીલોએ આના માટે ભાવ કર્યા, આચાર્ય ભગવંતો, સાધુ સાધ્વીજી ભગવંતોએ પ્રેરણાઓ કરી, કાર્યકર્તાઓએ પોતાની મહેનત કરી, દાતાઓએ પૈસા આપ્યા, અને આજે આ બધી સાહેબી આપણે પામ્યા છીએ. ધન્ય છે જીન શાસનને. એ શાસન પ્રત્યેના અવભાવની ધારામાં વધતી જાય. અને એ શાસનનું મુખ્ય લક્ષ્ય છે આપણા રાગ અને દ્વેષ ઓછા થાય. અને મોહરાજાની સામે આપણે યુદ્ધે ચડ્યા છીએ. આ મોહરાજા જ્યાં સુધી મૂંઝવશે ત્યાં સુધી મોક્ષ નહીં મળે. અને મોક્ષને મેળવવો હશે તો મોહરાજાને જીતવો જ પડશે. મોહરાજાની કમાલ કેવી છે! છેલ્લું દ્રષ્ટાંત આપીને પછી આપણે શાસન ધ્વજ લહેરાવીશું. ગામડીઓ, ગામડાનો ક્યારે પણ બહાર નીકળવાનો વખત આવે નહીં. ત્યારે એવા મુસાફરીના સાધનો પણ નહોતા. બહુ જ રેરલી લોકો મુસાફરી કરતા, અને મુસાફરી કરતા ત્યારે પગે ચાલીને કરતા. બાજુના શહેરમાં મેળો લાગેલો, અને આપણા ભારતીય સંસ્કૃતિમાં આવા મેળાઓનું આયોજન થતું કે જેના કારણે લોકો ભેગા મળે અને પોતાનો સમય પસાર કરે. ગામડીઓ આ મેળામાં આવ્યો છે અને ફરી રહ્યો છે કે કઈક એવી વસ્તુ લઉં કે મારો ગામમાં વટ પડી જાય. પણ ફોરેન બનું કે ફરેલા બનું તો કોઈક સારી ચીજી ખરીદી. કહ્યું કે આખી જોગેશ્વરી મેં વાવા થેરે પાછી એડી ચીજ ગનેલું. ફરતા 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 એક આંખના
ડોક્ટર પાસે જાહેરાત થતી હતી કે અમારી પાસે એવા ચશ્મા મળશે કે લખેલું બધું વંચાય. અને એને વિચાર આવ્યો કે આ હું અભણ, અહીંયા ગામ મેં કોઈ ભણેલા નહીં, છોકરી જો કાગળ છે મુંબઈથી તો માસ્તર વડે વન રૂપે વાંચેલા, તેરું હા છે નકર રમાનું પણ કરેલા, એ બત્રે વખત ધક્કા ખરાય, એ ચશ્મા હું ઘને ઘના તો વાંચેતા શકદો. અને ઘૂસ્યો અંદર, ડૉક્ટર ડાર્ક રૂમમાં લઈ ગયો, ચશ્મા બેસાડ્યા, વાંચા જતો આના ન તો વાંચા જાય, એક પછી એક નંબર વધારતો ગયો વધારતો ગયો, છેલ્લે જાડામાં જાડો કાચ મૂક્યો, હાણે ના તો વાંચા જાય ને. તો ડોક્ટરની બેટરી ચમકી કે ભા તું ભણ્યો અહીં કે ના ભણે, જે ભણ્યો આ તાચા કરો ને અહીં જાહેરાત કરો ક્યાંથી. ડોક્ટરે કાન પકડીને બહાર કાઢ્યો એને, અને બહાર ટેબલ ઉપર એક દૂરબીન પડેલું, અને દૂરબીન પહેર્યું, અરે વાહ મળે વડો વડો ડસ જાતો, એ ચશ્મા ખાસા અહીં ઘરવારી ગિરારીનો, જો નક ડસાવો વડો, આખ્યું ડસાવી વડ્યું, મોં ડસાવો મજા છે વંધી, લઈ લીધા. અને ડોક્ટરે પણ 100 ના 500માં એને ચશ્મા આપી દીધા, અને એ દૂરબીન પહેરીને નીચે ઉતર્યો. અને ત્યાં ભાઈઓ દ્રાક્ષ વેચતો હતો, એને દ્રાક્ષ દેખાય તરબૂજ, ભૈયાજી તરબૂજ કૈસે દિયા, અરે તરબૂજ નહીં હશે દ્રાક્ષ છે, અરે તું તું મેમે થઈ ગઈ, ગાળ ગલોચ થઈ ગઈ, 500 રૂપિયાના ચશ્મામાં મને તરબૂજ દેખાય ને તું મને દ્રાક્ષ કે છે હરામખોર. અને ગાળા ગાળતા હતા, ભૈયાએ જેવો લાફો માર્યો જોરદાર, ચશ્મા તૂટી ગયા, તરબૂજ ની થઈ ગઈ દ્રાક્ષ. આ ચશ્મા એટલે મોહ રૂપી ચશ્મા. આ મોહ રાજા આપણને જ્યાં સુખ છે ત્યાં પારાવાર દુઃખ દેખાડે, અને જ્યાં પારાવાર દુઃખ છે ત્યાં આપણને સુખનો અનુભવ કરાવે. એ મોહની સામે યુદ્ધ એ આ જીન શાસનનું પહેલું લક્ષ્ય છે. કે આપણે આટલી બધી દુર્લભતા મહારાજ સાહેબે સમજાવી, એવું દુર્લભ જીન શાસનની પ્રાપ્તિ બાદ આપણો અંદરનો ભાવ એ જ હોવો જોઈએ કે મારા રાગ મારા દ્વેષ કેટલા ઓછા થાય, અને હું આ ભગવાનની શાસનને પામ્યા બાદ એની જે કંઈ પણ આરાધના મને કરવા મળે છે, એક ઇરિયાવય સૂત્ર બોલાયું અને અહિમુત્તમ મુનિને કેવળ જ્ઞાન થયું, એક પુણ્યાશ્રવકનું સામાયિક ભગવાન મહાવીરના મુખે વખણાઈ ગયું, તો એવા સામાયિક, એવા ઇરિયાવય, એવા ચૈત્યવંદનના પાઠો, એવા પ્રતિક્રમણો આપણને બધાને મળ્યા છે. ખૂબ સારી રીતે આપણે આરાધના કરીએ. હવે આપણા માટે ફક્ત 11.5 મહિના બચ્યા છે. 13 મહિનામાંથી 1.5 મહિનો લગભગ નીકળી ગયો. 11.5 મહિનામાં એવી સરસ મજાની આરાધના કરી, સાહેબને પણ કહીએ, સાધ્વીજી ભગવંતોને પણ કહીએ, શેષ કાળમાં જોગેશ્વરી પધારતા રહેજો અને અમને આ રીતે માર્ગદર્શન આપતા રહેજો. જીના આજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાવ્યું તો આ એક સ્તવન લઈને આપણે ધ્વજવંદન શાસન વંદના કરીશું. ત્યારબાદ જોગેશ્વરીના બાળકો એક સુંદર મજાનું નૃત્ય અહીંયા રજૂ કરશે. આપ જોગેશ્વરીના વાસીઓ અને જે ઓનલાઈન આ કાર્યક્રમ નિહાળી રહ્યા છો, આપ પણ ખૂબ સુંદર મજાનું આ નૃત્ય છે અમારા જોગેશ્વરીના બાળકોએ તૈયાર કર્યું છે, આ બધા જ એને નિહાળજો. અદ્ભુતજીને શાસન આધાર મારો, અદ્ભુતજીને શાસન આધાર મારો, જીને આજ્ઞા ધર્મ છે પ્રાણ મારો, જીને આજ્ઞા ધર્મ છે પ્રાણ મારો, જયવંત જયવંત મારા પ્રભુનું શાસન, જયવંત જયવંત મારા પ્રભુનું શાસન. શાસન નો મહિમા ત્રિભુવન માં ગાજે, કુરબાની આપો જીને શાસન કાજે, શાસન નો મહિમા ત્રિભુવન માં ગાજે, કુરબાની આપ
જીન શાસન કાજે શાસન નો પ્રેમ હયે હું ધારો શાસન નો પ્રેમ હયે હું ધારો જયવંત જયવંત મારા પ્રભુ નું શાસન જયવંત જયવંત મારા વીર નું શાસન વિષયોને ઠારે આત્મામાં સ્થાપે પ્રભુ વીર ની વાણી સહુ જીવન તારે વિષયોને ઠારે આત્મામાં સ્થાપે પ્રભુ વીર ની વાણી સહુ જીવન તારે રગ રગ માં ચાલે આજ્ઞા પ્રભુની રગ રગ માં ચાલે આજ્ઞા પ્રભુની જયવંત જયવંત પ્રભુ વીર નું શાસન જયવંત જયવંત મારા વીર નું શાસન અદ્ભુત જીન શાસન આધાર મારો જીન આજ્ઞા ધર્મ છે પ્રાણ મારો જયવંત જયવંત મારા પ્રભુ નું શાસન જયવંત જયવંત મારા વીર નું શાસન જયવંત જયવંત મારા પ્રભુ નું શાસન મહાવીર સ્વામી ભગવાન કી જય જે પોલિસીની વાત હેમચંદ્ર સાગરજી મહારાજ સાહેબે કરી હતી એ પોલિસીની આ જાણકારી અને જાહેરાત કરી અને ત્યારબાદ આપણે ધ્વજ વંદના કરીશું જીન શાસનના મહત્વની વાતો અને આપણે સૌ અત્યાર સુધી સાંભળી પરંતુ ફરી પાછું આ જ જીન શાસન મને મરે અને આ જીન શાસનને પ્રાપ્ત કરી વરી પાછા મારા જે અધૂરા કાર્યો જે મોક્ષ માર્ગ તરફ મેં શરૂ કરેલા છે એ આ જીન શાસનને પ્રાપ્ત કરીને પૂર્ણ કરવા માટે જીન શાસનની એક પોલિસી જેમણે સંપૂર્ણ બ્રહ્મચર્ય વ્રત સ્વીકારી લીધું હોય એમના માટે તો પૂર્વથી લીધેલા વ્રતોને સુંદર રીતે આચરવાના જ ભલામણ પરંતુ જેમના જીવનની અંદર સંપૂર્ણ બ્રહ્મચર્ય વ્રત સ્વીકાર્યા ન હોય અને આજના દિવસથી એવો કોઈ સંકલ્પ તમે કરો કે મારે હવે આ જીન શાસનની અંદર સંપૂર્ણ બ્રહ્મચર્ય વ્રત સ્વીકારી અને શ્રાવકના વ્રતોને વિશેષ તરીકે સ્વીકારી આદરથી એનું પાલન કરી અને જીન શાસનને વળી પાછા મારે મેળવવા માટે પુરુષાર્થ પરંતુ જેમના જીવનની અંદર સંપૂર્ણ બ્રહ્મચર્ય વ્રત સ્વીકારવાની અત્યારે કોઈ વિશેષ શક્યતા દેખાતી ન હોય અને સંપૂર્ણ લઈ ન શકતા હોય તો તેમના માટે આ જીન શાસનની એક બ્રહ્મચર્યની પોલિસી એટલે કે ચારિત્ર જીવન બ્રહ્મચર્ય વ્રતનું એટલા માટે જ વિશેષ કે આપણને ચારિત્રની પ્રાપ્તિ અત્યારે સર્વવીરતિ આપણે સ્વીકારી શકતા નથી તો દેશવીરતિનું એક સ્વરૂપ સ્વીકારી અને આપણે આ એક પ્રીમિયમ ભરાવવાનું થાય તો નજીકના સમયની અંદર આ પ્રીમિયમ પૂરો થાય તો નાના આવતા ભવની અંદર જીન શાસન આપણને નાનામાં નાની ઉંમરે મરે અને વરી પાછું ચારિત્રને પ્રાપ્ત કરી અને આત્માની સાધના કરી શકીએ તેવું એક વિશેષ તરીકે જીન શાસનની પોલિસી બધા જ અત્યારે તમને બધાને ધાર્યા પ્રમાણે પચકાર પૂજ્ય ગુરુદેવશ્રીના મુખે આપવામાં આવશે તમે બરાબર સાંભળજો અને એને બરાબર ઉતારજો અને એ સ્વીકારવા માટે બધા કટિબદ્ધ બનજો તો જીન શાસનની પોલિસીનો પહેલો છે કે આપણે બે અષ્ટમી 15 દિવસમાં અને મહિનામાં અષ્ટમી તિથિ પૂનમ અમાવાસ્ય અને સુદ પાંચમ એટલે કે 5 તિથિઓ થાય એક મહિનાની 5 તિથિ બરાબર યાદ રાખજો સુદ પાંચમ વદ અને સુદ બંને 8મ પૂનમ અને અમાવાસ્યા આ 5 તિથિ એ તમારે બ્રહ્મચર્યનું સંપૂર્ણ પાલન કરવાનું પછી એના પછી આવે 2 મહિના કોઈ પણ તમારે 2 મહિનાનું ધારણ કરવાનું અને ત્યારબાદ 12 પર્વતિથિ જેની અંદર અક્ષત તૃતીયા મૌન એકાદશી આદિ જે
જે મુખ્ય તિથિઓ આવતી હોય એ બધી જ 12 પર્વ તિથિઓનું આપણને ગણતરી કરવાની છે. બે નવપદની ઓરી પયુષણના 8 દિવસ બરાબર યાદ રાખજો. ફરીથી કહું છું કે 5 તિથિ, 2 અષ્ટમી, પૂનમ, અમાવાસ્યા અને સુદ પાંચમ, આ 5 તિથિ, 2 મહિના અને વિશેષ કરીને પયુષણના 8 દિવસ, 2 નવપદની ઓરી અને 12 પર્વ તિથિઓ, દર મહિને એક એક પર્વ તિથિઓ આવતી હોય છે. તો આ બધી જ તિથિઓનું ટોટલ જો થાય તો એક વર્ષની અંદર 3 મહિનાનું બ્રહ્મચર્ય વ્રતનું પાલન થાય. એક મહિનાના 5 દિવસ એ પર્વ તિથિઓ, 12 મહિનામાં 12 પર્વ તિથિઓ, જે વિશિષ્ટ દિવસો આવતા હોય છે તે ચૈત્ર માસ આસો માસની નવપદની ઓરીઓ અને 8 કહે છે કે પયુષણ પર્વના દિવસો, એમાં આ રીતે જો ગણતરી થાય તો ટોટલ 3 મહિનાનું બ્રહ્મચર્ય વ્રતનું પાલન થાય. અને જો આજ કહે છે કે બરાબર 3 મહિનાનું બ્રહ્મચર્યનું પાલન આપણને કરતા હોઈએ તો 25 વર્ષનું જેવું આપણને જીવન મળે. હજી આપણે 25 વર્ષ આ પોલિસી એટલે કે આ 3-3 મહિનાનું બ્રહ્મચર્યનું પાલન થાય તો લગભગ 6 વર્ષે આ વીમો ન પાકી જાય તો લગભગ કહે છે કે આપણે એના આધારે આવતા ભવે જૈનત્વનો ચેકને પાસ કરાવી શકીએ. સમજાઈ ગયું બરાબર બધાને કે આપણે 3 મહિના, 1 વર્ષની અંદર 3 મહિનાનું બ્રહ્મચર્યનું પાલન કરવું અને એનું કહે છે કે 25 વર્ષ સુધી લગાતાર ચાલે તો 6 વર્ષનું આપણને કહે છે કે જૈનત્વનું આપણનું ચેક પ્રાપ્ત થાય. અને જેની અંદર કહેવાય છે કે આવતા ભવની અંદર 6 વર્ષની અંદર પણ આપણને ચારિત્રનું પ્રાપ્ત થાય અને છેવટે શ્રાવક તત્વનું તો નિશ્ચિતપણે પામી શકીએ. તો આવું કહે છે કે જો 7-8 ભાવ આપણા પણ બેલેન્સ વધતા સદગતિ એટલે કે આપણું મોક્ષ નિશ્ચિત થઈ શકે. અને આપણે રોજ બોલતા હોઈએ છીએ કે ભવો ભવ તુમ ચરોની સેવા માંગુ છું હું દેવાદી દેવા. બસ આ દેવાદી દેવ પાસે આપણે જે માંગી રહ્યા છીએ અને આ બધા જ ભાગ્યશાળીઓ, ખૂબ સરળ આ એક પોલિસી છે. તમે વિશેષ તરીકે હજી કોઈને ન સમજણ પડી હોય તો જ્યારે જ્યારે પણ સમજણ પ્રાપ્ત કરવી હોય ત્યારે અવશ્ય સંપર્ક કરી શકો છો. તો આ મિનિમમ એટલું જ કહેવામાં આવે છે કે 1 વર્ષમાં 3 મહિનાનું બ્રહ્મચર્યનું સંપૂર્ણ પાલન કરવાથી આપણો કહે છે કે આવતા ભવે વરી પાછું જીન શાસન પ્રાપ્ત થાય, ચારિત્રની પ્રાપ્તિ થાય અને વરી પાછા કહે છે કે આપણે શ્રાવક જીવન અને સાધુત્વ જીવન જીવી અને આપણા કહે છે કે મોક્ષ માર્ગની મંજિલને પ્રાપ્ત કરવા માટે જે પણ અધૂરા છે એ આપણે પૂર્ણ કરી અને જલ્દીમાં જલ્દી મોક્ષને પ્રાપ્ત કરવાનો પુરુષાર્થ કરીએ, એ જ આજના દિવસની શુભકામના. તો દરેક ભાગ્યશાળીઓ ખાસ કરીને આ પોલિસીને ભરવા માટે અત્યારે તમારે પ્રતિજ્ઞા આપવામાં આવે છે. અને બધા જ ભાગ્યશાળીઓ જેમણે પણ સંપૂર્ણ બ્રહ્મચર્ય વ્રત સ્વીકાર્યું નથી એવા બધા જ ભાગ્યશાળીઓ આ પોલિસીને સ્વીકારજો. અને અત્યારે પૂજ્ય ગુરુદેવ અચલાધિપતિશ્રીના મુકે તમને ધાર્યા પ્રમાણે પચખાણ આપવામાં આવશે, એ પચખાણને સ્વીકારી અને આજથી જ તમારી આ પોલિસીને પ્રારંભ કરજો એવી મંગલ શુભકામના. હા જોડજો બધા જ, અહીંયા સાહેબજી પચખાણ આપી રહ્યા છે. અત્યારે જે આજના જૈન શાસન રક્ષાના દિવસે પોલિસીની વાત મુનિરાજશ્રીએ સમજાવી એ તમે બરાબર સમજ્યા છો અને ખૂબ શ્રદ્ધાપૂર્વક એનું જો પાલન કરશો તો કહે છે કે નજીકના ભવોની અંદર આત્માને માટે મોક્ષ અત્યંત સુલભ બનશે, સંપૂર્ણ લઈ શકાય તો મા ભાગ્યની વાત, પ્રબળ પુરુષાર્થ કહેવાય. પરંતુ થોડો થોડો પણ પુરુષાર્થ કરતાં, થોડો થોડો પણ ત્યાગ કરતાં કરતાં કહે છે કે આ એક માન સિદ્ધિને પ્રાપ્ત કરી અને આત્માનું કલ્યાણ સાધી શકાય છે. તો અત્યારે અહીં જે સમજ આપવામાં આવી કે 2 આઠમ, પૂનમ અમાવાસ્યા અને શુદ્ધ પાંચમ, અને આ રીતે કહે છે કે પોલિસીને ધારણ કરવાથી નજીકના ભવોમાં મોક્ષને પ્રાપ્ત કરી શકાય છે. તો એના માટેનો અભિગ્રહ પિચકાર આપું છું. જેમને પણ અભિગ્રહ પિચકાર લેવું છે તે ઊભા થઈ હાથ જોડી બહુમાનપૂર્વક એ સ્વીકારજો એવી તમને બધાને ખાસ ભારપૂર્વક ભલામણ.
શક્ય હોય તો બધા ઉભા થઈને હાથ જોડજો. ભાગ્યશાળી આજે જૈન શાસન સ્થાપનાનો મહાન પાવન દિવસ છે. પરમાત્મા મહાવીર સ્વામી એમના કેવન જ્ઞાન કલ્યાણકની ફલશ્રુતિ રૂપે આ જૈન શાસન સ્થપાયું અને એ વાલું જૈન શાસન આપણા સુધી પહોંચ્યું છે. હવે આપણા હૃદયની અંદર એ સ્થિર થાય અને આપણે ભવો ભવ તુમા ચરણોની સેવા હું તો માંગું છું દેવાધી દેવા, અને આ રીતે યત કિંચિત આ પ્રભુના શાસનનું ઋણ આપણા ઉપર ચડેલું છે એને પહેરવા માટે યથાશક્ય કાંઈ વિશેષ ને વિશેષ પ્રયત્ન કરીએ. આ જોડજો, નમો અરિયંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયર્યાણમ, નમો ઉવચ્ચાયાણમ, નમો લોય તવતાવુણમ, એસો પંચ નમુકારો સૌ પાવપણાશણો મંગળાનંચ સવેસીમ પરમંગોઈ મંગલમ અરિયંત સખિયમ સિદ્ધ સખિયમ સાહુ સખિયમ દેવ સખિયમ અપસખિયમ છચંડી ચારાગાર અભિગ્રહ પિચકાઈ અનતણા ભોગેણમ સહસાગારેણમ મહત્રા ગારેણમ સૌ સમાય વત્યા ગારેણમ વો શ્રી રહી છામી કમાત્મણો મન્યુ જામણી જાય નિશ્યાય પતેણ વંદામી. ચલો પચકાણ જેમને પણ લેવાના, ઉપવાસ વાળા બધા હાથ જોડજો. ઉપવાસ તો પચકાણ છઠ છઠ અને ઉપવાસ. સુરૌગે છઠમ બતમ અભરધમ પિચકાઈ સુરૌગે અભરધમ પિચકાઈ ચોવેમ પ્યાણમ અશમ બાણ ખાઈમમ સાઈમમ તેવેમ પ્યાણમ અશમ ખાઈમમ સાઈમમ અનતણા ભોગેણમ સાગણમ પરિઠાણ માતે સ્મહી વત્યાગણમ પાણાર પોર્ચી આ પોર્ચી પિચકાઈ ચોવેમ પ્યાણમ પિચ્છંકાની સંસણ મતંગ સ્મહી વત્યાગણમ પાણ સ લિવિણ વાલિણ વા છેણા બોલિણા સસી તેણવા અસી તેણવા વોસી રહી આંબિલ એકાત્રું બ્યાસણું સુરોગે પોર્ચી આ પોર્ચી પુરી મઠમ અવઢમ પિચકાઈ ચોવેમ પ્યાણમ અશમ બાણ કાઈમમ સાઈમમ પરિભોગમ પિચકાઈ અનતણા ભોગેણમ સાગરણ મહત્રા ગરેણમ સૌ સમાય વત્યા ગરેણમ વો શ્રી રહી. ચલો હવે આપણે ધ્વજ વંદન શાસન વંદના કરીશું. ચલો જોગેશ્વરીના ટ્રસ્ટી અધિકારી ગણ આપ આગળ પધારજો અહીંયા ધ્વજ પાસે પધારજો. જોગેશ્વરી સંઘના જે પણ ટ્રસ્ટી અધિકારી કારોબારી સભ્ય છે આપ આગળ પધારજો. અહીં આપણે ધ્વજ વંદન શાસન વંદના કરીશું. ત્યારબાદ જોગેશ્વરીના બાળકો દ્વારા સુંદર મજાનું જે નૃત્ય અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે એ આપણે નિહાળીશું. પધારો. અને જ્યારે ધ્વજ વંદન થતું હશે ત્યારે આપણે બધાને જ વિનંતી કરીશું આપ જગ્યા ઉપર ઉભા થઈ જાઓ. આપણું જે જિન શાસનનું જે રાષ્ટ્રગીત છે જનગણમન એ મહાવીર સ્વામી ભગવાનનું જયવંતુ ગીત આપણે કરી અને આ ધ્વજ વંદન કરીશું. બધા જ તમારા સ્થાને ઉભા રહેજો, ટટ્ટાર ઉભા રહેજો. તાળી પણ પાડવાની નથી અને કઈ હાથ પણ હલાવવાના નથી, ફક્ત ટટ્ટાર ઉભા રહી અને આ જિન શાસનનું જનગણમન એની આપણે શરૂઆત કરીશું. અને હવે ચતુર્વેદ સંઘની સાથે આ શાસન વંદનાનું આ જન શાસનમાં ગીત આપણે રજૂ કરીશું. અચલ ગચ્છાધિપતિ પરમપૂજ્ય આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભ સાધુ સુરેશ્વરજી મહારાજ સાહેબની સાથે બધા સાધુ સાધ્વીજી ભગવંતો અને સકળ સંઘ જે પણ ઓનલાઈન આપ નિહાળી રહ્યા છો આપ પણ આ ધ્વજ વંદન આપણે સાથે કરીશું. સકળ સંઘની સાથે ઉભા રહેજો, ટટ્ટાર ઉભા રહેજો અને છેલ્લે જય હે આવે ત્યારે જ જમણો હાથ ઊંચો કરીને સાત વખત આપણા એ જન શાસનને જયવંતુ કરતા સાત વાર આપણે જય બોલાવીશું. જન ગણ મન અધિનાયક જય હે ત્રિભુવન ભાગ્ય વિધાતા વિશ્વાસુત સિદ્ધાર્થ નંદન ભવંજન ભગવંતા જગત દિવાકર જગઉદ્ધાર ચોવીસ માજી નરાયા
सत्वशाली महासंयमी पावापुरी तीर्थ नारायण तुम नामे जग जागे तुम नामे भय भागे पावे शिव सुख शाता जनगण मंगल दायक जय त्रिभुवन भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 विष्णु स्वामी स्वामी भगवान की जय वीरतारु शासन मुझने वंदे शासनम वंदे शासनम वंदे शासनम जय बोलो जय बोलो जिन शासन नी जय बोलो जय बोलो हमें जय बोलो वीर प्रभु नी जय बोलो जय बोलो जय बोलो जय बोलो वंदे शासनम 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 देवकी जय। चलो बता अपना आसन पर विराजमान थजो। अहीं आवे जोगेश्वरी संघना जे अमारा बाळको छे खूब सुंदर मजानो नृत्य आ ध्वज वंदन नो शासन वंदन अमे तैयार कर्यु छे आपणे बधा निहाळीशुं। आवतीकाले जे आपणे प्रक्षाल करीए छीए लगभग 15-20 मिनिट वेला करजो बराबर। देरसरनी सेवा पूजा चैत्य वंदन 7:30 वाग्या सुधी पूरी करी लेजो ने 7:30 वागे आचार्य भगवानश्री ने गुरुवंदन अने मांगलिक अने आचार्य भगवानश्री काले जे उजवणी करावशे 7:30-8 दरमियान। तो बधा 7:30 वाग्या सुधी पहला माळे उपाश्रयमां पधारजो। चलो बाळको तैयार। થોડીક ક્ષણોની અંદર આ સુંદર મજાનું નૃત્ય આપ જોઈ શકશો। सैनिक
महावीर तेरे जिन शासन की जो हमने विरासत पाई है। हाँ देख प्रभु तेरी संतानों ने तेरी छवि अपनाई है। ये बातें इश्कों की धारा बस लेती जाए नाम तेरा, इन्हें कैसे मैं समझाऊं के है जैन कहाना गर्व मेरा। तेरे रंग में रंग जाना है, अब वीर जगाना है। जो तुमने सिखलाई थी वो बातें अपनाना है, महावीर सा हमको बन जाना है। Oh,
शासन देव की। खूब सुंदर मजा नो शासन ने वंदना करतो आज बधा बाड़को ए कर्यो एमांथी पांच जना तो वर्षित अपना तपस्वी छे। जय हो जय हो। अमारा पांच पांच बाड़को अत्यारे जे एमणे आ नृत्य रजू कर्यु ए बधा मांथी पांच वर्षित अपना तपस्वीओ जे पांच वर्षित अपना तपस्वीओ छे आगळ आवी जाओ। આજે જોગેશ્વરી સંઘ તો ભલે નિહાળી રહ્યો છે પણ આજે ઓનલાઈન જે પણ નિહાળી રહ્યા છે એમને પણ ખ્યાલ આવે કે દેવગુરુની કૃપાથી નાની નાની વયના આ બધા જ બાળકો વર્ષી તપની આરાધના કરી રહ્યા છે। તપસ્વી અમર રહો તપસ્વી નો જય જયકાર, તપસ્વી અમર રહો તપસ્વી નો જય જયકાર, ખાવું શું ને પીવું શું તપ કરવામાં બીવું શું। આજ જીન શાસનનો મહિમા બતાવે છે કે નાના નાના બાળકો પણ આજે વર્ષી તપ જેવી તપશ્ચર્યામાં જોડાઈ ગયા છે। આજે જે બાળકોએ આ શાસન વંદનાનું નૃત્ય કર્યું એમને 1001 રૂપિયાની પ્રભાવના શ્રી અરિયા કૈવન નંદુ તરફથી જાહેર કરવામાં આવે છે। ભવ્ય પધારજો ને આપ એનો સ્વીકાર કરો। હા બોલો જીન શાસન દેવકી। હવે આજના કાર્યક્રમનું આપણે સર્વમંગલ કરીએ છીએ। ગઈ આવતીકાલનો કાર્યક્રમ જે રીતે જાહેર કરવામાં આવ્યો આપ બધા જ સમયસર એમાં સાથ પુરાવજો। અને હવે આજે સુંદર મજાનું આ શાસન વંદના આજે જોગેશ્વરી સંઘના એવા ભાગ્યોદય જાગ્યા કે અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભ સાગર સુરેશ્વરજી મહારાજ સાહેબ કે જેઓ આગળ પધારવાના હતા પણ કદાચ આ શાસન સ્થાપનાના દિવસે અને આ શાસન વંદનાનો ભવ્ય કાર્યક્રમ અહીંયા જોગેશ્વરી મુકામે થવાનો એવું લખાયેલા હશે લેખ। અને આજે જ્યારે ગચ્છાધિપતિ અને ચતુર્વેદ સંઘની હાજરીમાં આ કાર્યક્રમ અહીંયા આપણે પૂર્ણ કરી રહ્યા છે। ગુરુદેવનો ખૂબ ખૂબ આભાર, ગુરુદેવના ચરણોમાં કોટી કોટી વંદન સાહેબ સર્વમંગલ। જે આપણે અહીંયા સુંદર રીતે શાસન સ્થાપનાનો કાર્યક્રમ અને ખૂબ બાળકોએ પણ ગઈકાલે સાંજના લગભગ 7 વાગે ચોવિયાર બાદ જ આ બાળકો મને મળ્યા અને સહજ વાત કરી કે આપણે આવો કાર્યક્રમ રાખ્યો છે અને તમારે પણ શાસનનું એક સુંદર રીતે એક ઉજવણી માટે તમારે પણ નાટ્ય કરવાનું છે, નૃત્ય કરવાનું છે અને એમને ફક્ત કહે છે કે થોડાક સમયની અંદર જ આખી તૈયારીઓ કરી અને જેમાં વર્ષી તપના બાળકો પણ ખૂબ ભાવથી જોડાયા છે। દરેકને ખૂબ ખૂબ અભિનંદન, પૂજ્ય ગુરુદેવ શ્રી વતી તમને બધાને ખૂબ ખૂબ આશીર્વાદ અભિનંદન। બસ વિશેષ કરીને આજે તો આપણે સૌ અહીંયા ભેગા થઈ અને આ રીતે આયોજન ગોઠવાયું, પરંતુ આજે બપોરના તમે બધા સાથે અથવા ઘરના સભ્યો બધા સાથે રહી એક સામાયિક કરી અને જૈનમ જૈતિ શાસનમની એક નૌકારવાળી ઓછામાં ઓછી બધા જ ભાગ્યશાળીઓ પોતાના ઘરે રહીને પણ બધા કરજો એવી સૌને ખાસ ખાસ ભલામણ છે। જૈનમ જૈતિ શાસનમ, આજે જે આપણું શાસન જયવંતુ રહે અને આ જયવંતુ શાસનને પામી આપણે પણ આત્મકલ્યાણ કરીએ એવા બધા સંકલ્પો ભાવથી એ બધા લક્ષ્ય રાખજો। આવતીકાલે દાદા ગુરુદેવ ગૌતમ સાગર શ્રી સજી મહારાજા સાહેબની 68મી પુણ્યતિથિ, તો એ નિમિત્તે પણ આપણે સૌ અહીંયા સવારના 7:30 વાગે જે વર્ષી તપના તપસ્વીઓ અને દાતા પરિવારો સાથે આપણે સૌ ઉજવીશું, પરંતુ તમે બધા ઘરે રહી અને આ રીતે તમે બધા ભાગ્યશાળી 6800 નૌકારનો વિશેષ રીતે જાપ થાય અને 6800 સામાયિક આપણા સમગ્ર અચલ ગચ્છ અને વિધિ પક્ષની અંદર જે જે સ્થાને પણ સંઘો રહેલા હોય, જે જે સ્થાને મંડળો હોય, જે જે સ્થાને કહે છે કે કાર્યકર્તાઓ ભેગા થતા હોય, તો એ રીતે પણ 6800 સામાયિક અને 6800 નૌકારનો જાપ આ રીતે પણ આવતી આ દાદા ગુરુદેવ જે આપણા માટે વર્તમાન અચલ કચ્છના 300 સાધુ સાધી વિદ્યમાન અને જેટલા પણ પૂર્વમાં કાલ ધર્મ પામ્યા લગભગ 500 જેટલા વિધિ પક્ષ વર્તમાન સાધુ સાધ્વીજી ભગવંતોના મુખ્ય વડેરા એવા મહાપુરુષ અને જેમણે ક્રિયોધાર કર્યો અને પોતાના જીવનની અંદર એ બ્રાહ્મણ પુત્ર હોવા છતાં પણ અચલ કચ્છ અને વિધિ પક્ષ માટે જે એમણે મહેનત કરી છે, જે એમણે પુરુષાર્થ કર્યા છે અને જે એમના જીવનની અંદર પણ તકલીફો અને કષ્ટોને સહન કરી અને આપણા સુધી કહે છે કે ગૌતમ સાગર શ્રીસરજી મહારાજાના લીધે જ આપણને ગુરુદેવ ગુણસાગર શ્રીસરજી મહારાજા મળ્યા અને એ ગુણસાગર શ્રીસરજી મહારાજાએ આપણને અચલ ગચ્છ અને વિધિ પક્ષને કહે છે કે આ ભારતના નકશા ઉપર લાવવાનો જે પુરુષાર્થ કર્યો છે એમાં પણ મૂળ નિમિત્ત અને હોય તો દાદા સાહેબ ગૌતમ સાગર સુરી અને એમના જ કૃપાથી કરીને ગુણસાગર શ્રીસરજી મહારાજાએ આટલો સુંદર વિશિષ્ટ અચલ ગચ્છને યોગદાન આપી શક્યા છે। તો એ દાદા ગુરુદેવશ્રીની 68મી પુણ્યતિથિ અને એ ભુજ મુકામે પણ કાલધર્મ પામેલા અને એ કહે છે કે ધોપ શેરીની અત્યારે પણ ત્યાં ઉત્પ
થોપ શેરી છે અને ત્યાં પણ દાદા ગુરુદેવ કલ્યાણ સાગર સૂર્યજીનું પણ કાલધર્મ ત્યાં જ થયું અને ત્યાં જ અગ્નિ સંસ્કાર કરવામાં આવેલું હતું અને એ જ સ્થાને પણ ગૌતમ સાગર શ્રી સજી મહારાજાનું પણ અગ્નિ સંસ્કાર થયેલું છે. ત્યાં પણ અત્યારે સુંદર દાદાવાડીનું નિર્માણ કાર્ય ચાલુ છે. આપણા અચલ ગચ્છના વિધિપક્ષ તરીકેના જેટલા પણ આચાર્ય ભગવંતો થયા એમાંથી કહે છે કે દાદા સાહેબ કલ્યાણ સાગર શ્રી સજી મહારાજાનું પણ અગ્નિ સંસ્કાર સ્થળ એક જ અત્યારે પ્રાપ્ત થઈ રહેલું છે, પ્રાચીનમાં પ્રાચીન. તો તમે પણ ક્યારે પણ ભુજ તરફ જાઓ તો આ દાદા ગુરુદેવ કલ્યાણ સાગર શ્રીશ્વરજી, દાદા ગુરુદેવ ગૌતમ સાગર શ્રીશ્વરજી મહારાજાની જન્મ વિચારનુક્રમ સમાધિ ભૂમિના અવશ્ય તમે બધા સ્પર્શના કરી અને વંદના કરજો એવી સૌને ખાસ ખાસ ભલામણ. આજના દિવસે દર વર્ષે અમારે ત્યાં ઔષધ કરવા આવતા એવા રમણીકભાઈ, ખુશાલભાઈ, વિચારનુક્રમ રોહિતભાઈ અને એ બધા આજે પણ પૌષદ આજે શાસન સ્થાપના દિવસે એમને પણ ભાવ થયો કે ગુરુદેવ તમારા નિશ્રામાં દર વર્ષે તો કરીએ છીએ પણ આ વર્ષે શાસન સ્થાપનાના દિવસે પણ પૌષદનો લાભ આપો. જોગેશ્વરી સંઘે પણ ઉદારતા ભાવ રાખી અને લગભગ જ્યારે જોગેશ્વરી નગરે ચાતુર્માસ હતું ત્યારથી આ ટીમ અમારા સાથે જ પૌષદની જોડાઈ છે અને લગભગ જે પણ સ્થાને ચાતુર્માસ હોય, કચ્છમાં હોય, રાજસ્થાન હોય કે બહાર ગામ ક્યાં પણ હોઈએ ત્યારે આ શ્રાવકો 11 થી 10 શ્રાવકો દર પયુષણની અંદર 64 પોળી પૌષદ માટે પધારી રહેલા છે. તે આજે પણ કહે છે કે શાસન સ્થાપના ગુરુ નિશ્રાની અંદર ઉજવવા પૌષદ સાથે આવેલા છે. એમના એવા ભાવ છે કે દર પૂનમ દર અમાવસ એ કહે છે કે આપણે પણ પૌષદ કરી અને આ પૌષદનો મહિમા વધારીએ. તો જોગેશ્વરી માટે પણ ભાવ ધરાવીએ કે ક્યાંય પણ અમારી અનુકૂળતા હોય અને ગુરુ નિશ્રામાં જ્યાં પણ થાય તો વધુ સારું, જો ન થાય તો જોગેશ્વરીની અંદર તમે બધા આરાધના કરી શકો અને જોગેશ્વરી વાસીઓ અને જોગેશ્વરીની બહારથી જે પણ આરાધકો અમાવાસ્ય અને પૂનમના દિવસે પૌષદ માટે એ આવતું હોય તો જોગેશ્વરી સંઘને પણ ભલામણ છે કે ખૂબ સુંદર રીતે તમે વ્યવસ્થા સાચવો છો, સાચવતા આવો છો અને ખૂબ તમે સાચવો એવી અમને આશા છે. તો આ રીતે આજના દિવસે શાસન સ્થાપનાના દિવસને ખૂબ ભવ્ય બનાવવા માટે જોગેશ્વરી સંઘે અને સાથે સાથે નરેન્દ્રભાઈ, કૈવન અને મેઘ નંદુએ ખૂબ સુંદર રીતે તૈયારીઓ કરી. સંઘની અંદર પણ સુંદર રીતે વર્ષી તપની આરાધનાઓ ચાલી રહેલી છે. એ બધાને કહે છે કે ખૂબ ખૂબ અભિનંદન તપસ્વીની સુખસાતા અને બધાને કહે છે કે ફરી ફરી આવા અનુષ્ઠાનોની અંદર જોડાતા રહેજો. અને સાથે સાથે જે આપણા પૂર્વથી વિચારણા ચાલી રહેલી છે કે પૂજ્ય ગુરુદેવશ્રીની અચલ ગચ્છાધિપતિ પદ અને એ અચલ ગચ્છાધિ પદને એમને પણ વિશેષ સૂક્ષ્મ બળની પ્રાપ્તિ થાય, અચલ ગચ્છના વિકાસ માટે જે એમના મનોરથો, જે એમના સમણાઓ છે બધા જલ્દીમાં જલ્દી સાકાર થાય અને સાથે સાથે આપણા સૌના પણ લોકલાલીલા નૌકાળ મંત્ર મહા આરાધક અને અત્યારે જેમનું 25મું વર્ષ તપ ચાલી રહેલું છે એવા નરેન્દ્રભાઈ નંદુ, એમના રજત વર્ષ વર્ષીતપ નિમિત્તે પણ અને સાથે આ વર્ષે જે અત્યારે ગીતાબેનની સ્મૃતિમાં માતૃશ્રી હિવા કુંવર નાનજી ચાંપસી શાહ પરિવાર રસિકભાઈએ આખા મહિનાનો લાભ લીધો. આ જ પરિવારના ગીતાસબેનની સ્મૃતિની અંદર આપણે ત્યાં 62 કરોડ નૌકારનું આયોજન આપણે સૌએ વિચાર્યું છે. પહેલાં 9 કરોડનો વિચાર હતો પરંતુ ગીતાબેનની સ્મૃતિમાં પરિવારે લાભ લીધો અને હવે એને વિશેષ કરીને 62 કરોડ નૌકારનું આપણને સામુદાયિક જાપ અભિયાન શરૂ કરવાનું છે, જેની તૈયારીઓ બધાએ ચાલી રહેલી છે. આપણે ટૂંક સમયની અંદર બધાને જે પણ ભાગ્યશાળીઓ લાભ લેવા ભાગ્યશાળી જોડાવા ઈચ્છતા હોય એના માટે ફોર્મ એ ખબર પત્રિકાના માધ્યમે મોકલાવવામાં આવશે. અન્ય કહે છે કે મીડિયાના માધ્યમે પણ એની જાહેરાત કરવામાં આવશે. આપણને ઓછામાં ઓછા કહે છે કે 6800 પરિવારોની જરૂરિયાત છે, જેની અંદર એક પરિવાર 1,00,000 નૌકાળ મંત્રનો જાપ કરે અને એવા 6800 પરિવાર 6800 સભ્યો દાદા સાહેબજી ભી તમે 6200 એટલે કે આપણને 6200 પરિવારોની એટલે કે સભ્યતા જરૂરિયાત છે કે જે એક ભાગ્યશાળી 1,00,000 નૌકાવિહારીનો જાપ કરે અને જેના કારણે કહે છે કે 6200ના હિસાબે 62 કરોડ આપણે નૌકારનો જાપની આરાધના કરી શકીએ. તો ટૂંક સમયની અંદર પણ મંત્ર પ્રદાન અને નૌકાવિહારી આપવામાં આવશે. તો આપણે આજથી જ એવો સંકલ્પ કરીએ, આવા જીન શાસનને વૃદ્ધિવંત બનાવીએ, આવા જીન મરેલા જીન શાસનને આપણે સફળ બનાવવાની અંદર અચલ
ગચ્છના અભ્યુદય ગચ્છાધિપતિને સૂક્ષ્મ બળ પ્રાપ્ત થાય અને સાથે નરેન્દ્રભાઈના રજત વર્ષની પણ સ્મૃતિ આપણને સૌને યાદ રહે તો એ રીતે 11 મહિના અને એ મહિનાની અંદર 6200 ભાગ્યશાળીઓ અને 1 લાખનો નૌકારવારીનો જાપ થાય તો આ રીતે આપણો સૌનો ટાર્ગેટ છે. તો બધા જ ભાગ્યશાળીઓને વિશેષ કરીને મનથી મજબૂત બની અને લગભગ 1-2 મહિનાની અંદર જ આખું આયોજન મંત્ર પ્રદાન દીક્ષા પૂજ્ય ગુરુદેવ અચલ ગચ્છાધિપતિ પદના મુખ્ય એમના શ્રી મુખે તમને બધાને મંત્ર પ્રદાન કરવામાં આવશે, નોકારવારી આપવામાં આવશે, બુકલેટ આપવામાં આવશે અને એના દ્વારે આપણે 11 મહિનાની અંદર 62 કરોડ નૌકારનો જાપ પરિપૂર્ણ કરીએ એવા બધા જ ભાગ્યશાળીઓ સંકલ્પ કરજો અને બધા જ જોડાજો એવી સૌને ફરી ફરી ભલામણ. સર્વતા સૌ સુખી તાવો પાપ ના કોઈ આચરો રાગ દ્વેષથી મુક્ત થઈને મુક્તિ સુખને સહુ વરો સર્વ મંગલ માંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વ ધર્માણામ જૈનમ જયતિ શાસનમ ધર્મલાભ. શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય. શ્રી મલ્લિનાથ ભગવાન કી જય. જિન શાસન દેવ કી જય. પૂજ્ય ગુરુદેવ કી જય. આજ કે આનંદ કી જય.